હતું કે આપણા બે ત્રણ આપણા ભક્તો છે ને એમના રિક્વેસ્ટ હતા આ રેકોર્ડિંગ માટે. હવે એનો બેકઅપ છે નહીં, એટલે સુધીર પ્રભુજી જોડે મારે વાત થઈ, એટલે મને એમને એવું કહ્યું છે કે હું વાત કરી લઈશ કેતનભાઈ પ્રભુજી સાથે, એટલે આના માટે એમ. એટલે તમે એક વખત જો આ સમય મળે એમ તો ડિસ્કસ કરી લેજો ને, તો આપણે બેકઅપ આપી શકીએ અમુક ભક્તોને. હા, એમાં જે મેં હમણાં ટ્રાય કરી તમારે, પણ થતું નતું તમારે, તો મને મારે ચેટ બોક્સમાં સુધીર પ્રભુજી સાથે વાત થઈ તમારે, તો એમણે કીધું છે મારે સેન્ટ્રલ એડમિન ટીમને કોન્ટેક્ટ કરવી પડશે, તો હું આજે આ ક્લાસ પૂરો થયા પછી કોન્ટેક્ટ કરી અને એમની પાસેથી મેળવી લઈશ મારે શું શું લેવાનું છે બધું, તો કાલથી આપણે રેકોર્ડિંગ શરૂ કરી દઈશું. એટલે આજે મેં પ્રભુજી રેકોર્ડિંગ ચાલુ કરી દીધું છે, અત્યારે ક્લાઉડમાં રેકોર્ડિંગ થઈ રહ્યું છે હાલનું સેશન, પણ એને રિટ્રીવ કેવી રીતે કરવાનું ને સિસ્ટમમાં, એ ખાલી ત્યાંથી આપણે જાણવું પડશે. ઓકે, ઠીક છે. હરે કૃષ્ણ પ્રભુજી. હા, અને લાઈવ સ્ટ્રીમિંગ માટે બી જાણી લેવું પડશે, કારણ કે હા પ્રભુજી, હું આજે ક્લાસ પતશે ને એટલે પછી દેવિકા માતાજી કે ઐશ્વર્યા માતાજીને કોન્ટેક્ટ કરી લઈશ અને લાઈવ સ્ટ્રીમિંગ પણ કેવી રીતે કરવાનું છે એ સમજી લઈશ તમારે. ઓકે પ્રભુજી, શ્યોર. હરે કૃષ્ણ. જિગ્નેશ પ્રભુજી, આપ જોડાઈ ગયા છો તો પ્રાર્થના લેશો, કારણ કે થોડું મોડું થઈ ગયું છે, આપણે ચાલુ કરીએ. હરે કૃષ્ણ. યસ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્યા દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધરા શ્રીવાસાદિ ગૌરા ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ટુ એવરીવન. આજે આપણે થોડા 5-10 મિનિટ મોડા છીએ ક્લાસ શરૂ કરવામાં, કારણ કે આ ચેપ્ટર સૌથી વધારે મોટું છે, એટલે 72 શ્લોકા છે, તો શ્લોકા રીડિંગમાં બી થોડો ટાઈમ લાગ્યો આપણે, અને ઘણા બધા શ્લોક આપણે કવર કરવાના છે, તો કદાચ 5 થી 10 મિનિટ એક્સ્ટ્રા લઉં આપની, તો મારી સાથે રહેવા વિનંતી. ટ્રાય કરીશ કે 1 કલાકમાં પૂરું કરી લો. તો ચાલો આપણે શરૂ કરીએ. શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય 2, જેનું નામ છે આપણે ગીતાનો સારાંશ અથવા ગીતાનો સાર. કોઈ જગ્યાએ એને સાંખ્ય યોગ તરીકે બી કહેવાય છે અથવા જ્ઞાન યોગ તરીકે બી કહેવાય છે, કારણ કે આ ચેપ્ટરમાં ઘણું બધું આપણને જાણવા મળશે. ભગવાન શ્રી કૃષ્ણ માટે થોડું ઘણું જાણવા મળશે, આત્મા માટે એટલે કે જીવ માટે આપણને એમના જે 21 લક્ષણ છે, 21 કેરેક્ટરિસ્ટિક્સ છે, એના માટે આપણને જાણવા મળશે. ત્યાર પછી આપણને કર્મ વિશે બી થોડું ઘણું જાણવા મળશે, અને ભૌતિક પ્રકૃતિ વિશે બી એક શ્લોક આમાં ઇન્ક્લુડ છે. તો બધી રીતે થોડું આમાં જાણવા જેવું છે, અને ઘણું બધું જાણવા જેવું છે આપણે આ અધ્યાયમાં. આપણે શરૂ કરીએ. સૌથી પહેલા જે આપણે અર્જુનના 5 પ્રશ્નો હતા, આપણે પહેલા અધ્યાયમાં જોયા. કરુણા, આનંદ રહિત, પાપ, કૌટુંબિક પરંપરાઓ અને અસમંજસ. આ 5 પ્રશ્નોનો ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. તો સૌપ્રથમ આપણે 5 પ્રશ્નોને એક એક કરીને લેશું, અને એમાં ઘણા બધા શ્લોકમાં ઇન્ક્લુડ છે. આપણે મુખ્ય શ્લોકોનું આપણે એમાં લેશું કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનની સમસ્યાઓને દૂર કરે છે. અને જેમ આપણી લાઈફમાં પણ છે, કોઈ પણ પ્રશ્ન આપણે જોઈએ ને તો આ 4 પ્રશ્નોની આજુબાજુમાં જ વીંટળાયેલા હોય છે. એના કારણે જ આપણને અસમંજસ એટલે કે કન્ફ્યુઝન અથવા ડબલ માઇન્ડેડ આપણે રહીએ છીએ કે શું કરવું શું ન કરવું, અથવા તો કેવી રીતે કરવું કેમ ન કરવું તમારે. એવી રીતે આ બધી રીતે 4 પ્રશ્નની આજુબાજુમાં જ આપણા પણ રોજના જીવનના પ્રશ્નો વીંટળાયેલા છે. તો સૌ પ્રથમ જોઈએ બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. શ્રી ભગવાને કહ્યું, શ્રી ભગવાન વાચ, મારા પ્રિય અર્જુન, આ મલિનતા તારા મનમાં કેવી રીતે આવી?
એટલે કે એક ટાઈપથી આપણે કહીએ ને ભગવાન શ્રી કૃષ્ણ પેલા સ્ટાર્ટિંગથી હલકો સો આમ ઠપકો આપે છે અને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તારામાં મનમાં મલિનતા એટલે કે ઇમ્પ્યોરિટી, આ અશુદ્ધતા કેવી રીતે જન્મી, જે એના બધા પ્રશ્નો હતા એ રીતે. હવે તે એવા માણસને યોગ્ય નથી જે જીવનનું મૂલ્ય જાણે છે. હવે જે માણસ મૂલ્ય જીવન શું છે, જીવનનું લક્ષ્ય શું છે, આપણે અહીંયા શું કામે આવ્યા છે, એ આપણે જીવનના મૂલ્ય કહી શકીએ. હવે જે માણસ જીવનના મૂલ્યોને જાણે છે એને આવા પ્રશ્ન શોભા ન આપે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તે એવા માણસને યોગ્ય નથી, કે જે માણસ આ બધી ચીજને જાણતો હોય એ આવા પ્રશ્ન ન કરી શકે. કારણ કે એનો પછી કારણ બી બતાવે છે, તે ઉચ્ચ લોક તરફ નહીં પરંતુ બદનામી તરફ દોરી જાય છે. દેટ મીન્સ કે એ માણસની જે ગતિ છે એ આસ્તે આસ્તે તમારે અધોગતિ તરફ જાય છે, જે આવા પ્રશ્નોમાં તમારે ઉલझેલો રહે છે, કારણ કે એને પૂર્ણ જ્ઞાન, સાચું જ્ઞાન હોતું નથી અને પોતાના જીવનનું મૂલ્ય બી જાણતો નથી. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા એને ઠપકો આપતા આ રીતે સમજાવે છે. પણ આ આખી ચીજ સમજ્યા પહેલા આપણે સૌથી પહેલા એ જોઈએ કે વેદ વ્યાસીએ અહીંયા ભગવાન ઉવાચો વર્ડ શું કામે વાપર્યો. તમારે એમણે એમ કેમ ન કીધું કે ભાઈ ભગવાન કૃષ્ણ ભગવાન બોલ્યા, કૃષ્ણજી બોલ્યા તમારે, અથવા તમારે ગ્વાલાજી બોલ્યા, કે કઈ બી આપણે કહી શકીએ, કનૈયાજી બોલ્યા, કોઈ બી આપણે વર્ડ કહી શકીએ. પણ એ કેમ એમ વાપરે છે કે ભગવાને કહ્યું. તો અહીંયા આપણે સમજીએ કે ભગવાન આપણને કેવી રીતે આપણે જોઈ શકીએ છીએ. સૌથી પહેલા તો વેદ વ્યાસજીના પ્રમાણે આપણે ભગવાનના 3 રૂપે દર્શન કરી શકીએ. સૌ પ્રથમ આવે છે આપણે નિરાકાર રૂપમાં, એટલે કે અહીંયા તમે જોશો લાઈટ આપણે દેખાય છે, પ્રકાશ દેખાય છે, અથવા તો જ્યોતિ કહી શકીએ, દિવ્ય જ્યોતિ, બ્રહ્મ જ્યોતિ, એ રીતે એક શક્તિ રૂપે, એક પાવર રૂપે. ઘણા લોકો માને છે કે ભગવાન એટલે શું, તો કે ભગવાન એટલે એક શક્તિ, એક પાવર, એક એનર્જી, એક જ્યોતિ, એવી રીતે. તો આ છે તમારે ભગવાનનું નિરાકાર રૂપ. આને આપણે કમ્પેર કરી શકીએ આપણે સૂર્ય ભગવાનની સાથે. સૂર્યના જે પ્રમાણે સૂર્ય પ્રકાશિત હોય છે એ રીતે ભગવાન એક લાઈટ અથવા એનર્જી રૂપમાં, ઘણા લોકો નિરાકાર રૂપમાં ભગવાનને માને છે. પછી આવે છે બીજું પરમાત્મા સ્વરૂપ, એટલે કે 4 ભુજાવાળું ભગવાન શ્રી કૃષ્ણ રૂપ, જેમાં શંખ, ચક્ર, પદ્મ, ગદા છે 4 હાથમાં. અને ત્યારબાદ આવે છે ભગવાનનું રૂપ, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે દેહધારી રૂપ છે, આપણે જેને ટ્રાન્સેન્ડેન્ટલ બોડી કહેવાય છે, અલૌકિક શરીર વાળું જે રૂપ છે તમારે, અને જે શ્યામ સુંદર સ્વરૂપ કહેવાય છે, એ રીતે. તો આ 3 રૂપમાં આપણે ભગવાનને જાણી શકીએ છીએ, ભગવાનને ઓળખી શકીએ છીએ અને ભગવાનની બારામાં આપણે માહિતી મેળવી શકીએ છીએ. હવે એટલા માટે વેદ વ્યાસજીએ અત્યારે વર્ડ આપ્યો છે ભગવાન ઉવાચો, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન પોતે બોલ્યા. હવે આપણે ઓર આગળ જોઈએ થોડું કે ભાઈ આ ભગવાન પાસે કેટલા આપણે ઐશ્વર્ય છે, એ ઐશ્વર્ય શું શું છે. તો આપણે જોઈએ કે ભાઈ ભગવાન પાસે 6 ટાઈપના ઐશ્વર્ય છે. 6 ટાઈપના ઐશ્વર્ય એટલે કે આપણે કહી શકીએ એમની પાસે ખાસિયત. સૌ પ્રથમ છે સુંદરતા. ભગવાન શ્રી કૃષ્ણ એટલા સુંદર છે, એટલા માટે કહેવાય છે કે શ્યામ સુંદર એમનું રૂપ છે. ત્યાર પછી આવે છે સમૃદ્ધિ, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે બધી ટાઈપની સમૃદ્ધિ છે, અને બધું આજે જગતમાં જે છે તમારે એ એમના લીધે જ છે. ત્યાર પછી ખ્યાતિ, એટલે કે ફેમ. આજે 5000 વર્ષો પછી પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે જાણીએ છીએ, ઓળખીએ છીએ, અથવા એની આપણે નામના છે, અને એના માટે આપણે જાણવાની ઓર ને ઓર કોશિશ કરતા રહીએ છીએ. દેટ મીન્સ કેટલી મોટી ફેમ છે. એવું નથી કે 2-5 વર્ષોમાં એમણે કોઈક નામના મેળવેલી હોય અને પછી તમારે વયા જાય, એટલે પછી આસ્તે આસ્તે એની તમારે ખ્યાતિ અને નામના પણ આસ્તે આસ્તે લુપ્ત થતી જાય. એવું નથી. આજે 5000 વર્ષો પછી પણ એમની ખ્યાતિ એઝ ઇટ ઇઝ છે અને વધતી જાય છે. કારણ કે આજે આપણે કલયુગમાં જોઈએ છે કે દરેક માણસો કેટલા સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશનથી પીડાતા હોય છે, અને બધાને એક આધ્યાત્મિક શાંતિ જોતી હોય છે, મનની શાંતિ જોતી હોય છે. તો એ મનની શાંતિ ખોજવા માટે ભગવાન શ્રી કૃષ્ણ માટે ઓર જાણવા માટે કોશિશ કરે છે, અને પોતાના આધ્યાત્મિક રસ્તા ઉપર આગળ વધવાની પોતે પ્રગતિ કરે છે. તો એટલા માટે એની ખ્યાતિ દિન પ્રતિદિન વધતી જ જાય છે, વધતી જ જાય છે. એમાં કોઈ જાતની ક્ષતિ આવતી નથી. ત્યાર પછી શક્તિ. ભગવાન શ્રી કૃષ્ણ પાસે દરેક પ્રકારની શક્તિ છે. બાળ રૂપમાં બી આપણે ગોવર્ધન લીલા જોયેલી છે, કાળિયો નાગને બી એમણે તમારે માર્યો છે, અને એવા ઘણી બધી એના શક્તિના રૂપો આપણે એમની લીલામાંથી જાણી શકીએ છીએ. અને એ જે શક્તિ જે છે આજની તારીખમાં પણ ભગવાન શ્રી કૃષ્ણની જે શક્તિ છે એ વ્યાપક છે, અને હજી પણ તમારે આપણે અનુભવી શકીએ છીએ. ત્યાર પછી જ્ઞાન. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે ગીતાનું જ્ઞાન આપ્યું છે એ આપણે અલૌકિક જ્ઞાન કહી શકીએ તમારે. અને એ જ્ઞાન આપણે જો આપણે આપણી જિંદગીમાં પ્રાપ્ત કરી લઈએ તો આપણે કેવી રીતે ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ છીએ, ભગવાન તરફ કેવી રીતે આગળ વધી શકીએ છીએ, એ આપણને મળે છે. કારણ કે આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એવું
જ્ઞાન આપણને આજની તારીખમાં બી જે જ્ઞાન આપણે મેળવીએ છીએ એટલા માટે કે છે ને કે આજનું જે જ્ઞાન છે ઇટ ઇઝ બીકમિંગ તમારે, અને આ જે જ્ઞાન છે ઇટ ઇઝ અ બીંગ, એટલે કે ઓલરેડી તમારે શાશ્વત જ્ઞાન છે. અને આજનું જ્ઞાન જે છે આપણે ડે બાય ડે તમારે કંઈક ને કંઈક એમાં ડેવલપ થતું હોય છે, એમાં પ્રોગ્રેસ થતું હોય છે. દેટ મીન્સ કે એને હજી પૂરેપૂરી પૂર્ણતા પ્રાપ્ત નથી કરી, અને અધૂરું જ્ઞાન કહી શકીએ આપણે. બધાને મ્યુટ કરી દઉં છું. ઓકે, તેજસ પ્રભુજી, હું ચેટ બોક્સ જોતો નથી હમણાં, તમે જોઈ લેજો, પછી કંઈક છેલ્લે હશે તો આપણે જોશું. અને આ પાંચેય કેરેક્ટરિસ્ટિક્સ ભગવાન પાસે છે. એના ઉપરાંત આપણે, તમે લોકો કહેશો કે આપણે આ પાંચેય કેરેક્ટરિસ્ટિક્સ માંથી ઘણા માણસો પાસેથી બી હોય તમારે, પણ આ પાંચેય કેરેક્ટરિસ્ટિક્સ હોવા છતાં સૌથી મોટી જે આપણી ખાસિયત છે ભગવાન શ્રી કૃષ્ણની, જે સૌથી મોટો ઐશ્વર્ય જે છે એ છે ત્યાગ. એટલે કે એમણે આ બધી ચીજોનો ત્યાગ કરેલો છે. કોઈ ચીજ એમને પોતાની પાસે પકડીને રાખીને નથી બેઠા તમારે, અને દરેકે દરેક ચીજો તમારે આપણે બધાને બાટેલી છે. તો આ રીતે ભગવાન આપણે શ્રી કૃષ્ણના આપણે છે ઐશ્વર્ય આપણે જાણ્યા. હવે અહીંયા શોર્ટમાં હમણાં લખેલું છે, આ આપણે વિષ્ણુ પુરાણમાંથી લેવામાં આવેલું છે. ઉપરકોટ શ્લોકમાં પરાશર મુનિ, એટલે કે જે તમારા આપણે વેદ વ્યાસના પિતા હતા, જે શ્રી વેદ વ્યાસના પિતા છે, શ્રી ભગવાન વિશે કહે છે કે ધન, શક્તિ, ખ્યાતિ, સ્વરૂપ, જ્ઞાન અને વૈરાગ્ય જેવી 6 સમૃદ્ધિઓ ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વમાં સંપૂર્ણ માત્રામાં હાજર છે. તેથી જ ભગવાન સર્વ આકર્ષક છે. હવે આ ચીજ છે ને આપણા મનુષ્યમાં સંપૂર્ણ રીતે નથી હોતું. આપણે જોઈએ કે કોઈક માણસ પાસે કોઈક ચીજ અમુક પર્સન્ટેજમાં હોય, અથવા 2-3 ચીજ હોય તો એ થોડી થોડી હોય તમારે, પણ 5 ચીજ સંપૂર્ણ રીતે હોતી નથી. અને માની લો 5 ચીજ સંપૂર્ણ રીતે હોય તો બી એનામાં જે ત્યાગની ભાવના છે, એટલે કે તમારે છોડી દેવાની જે ભાવના છે એ એનામાં હોતી નથી. અને એટલા માટે જ કોઈ પણ વ્યક્તિ આપણે સંપૂર્ણ ભગવાન તરીકે આપણે કમ્પેર ન કરી શકીએ. આજે એક આપણે એક્ઝામ્પલ લઈએ કે માની લો કોઈ લેડીઝ હોય, તમારે બહુ સુંદર દેખાતી હોય, એની પાસે બધી ટાઈપની બ્યુટી હોય, માની લો થોડા ઘણા પૈસા બી હોય તમારે, અને એના માટે કોઈ સેલિબ્રિટી બી થઈ હોય, એટલે ખ્યાતિ બી એને મેળવેલી હોય. હવે આ બધી હોય, પણ એનામાં શું ત્યાગની ભાવના ન હોય, અથવા ત્યાગની ભાવના હોય તો પણ થોડી હોય, અને આ બે ચીજ તો એનામાં ઓછી જ હોય તમારે માત્રામાં. તો આ રીતે બી આપણે ભગવાન ન કહી શકીએ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પાસે આ બધી ચીજો તમારે પૂર્ણ માત્રામાં છે, અને એનો તમારે પોતે સંપૂર્ણપણે ત્યાગ બી કરેલો છે. તો આ છે આપણે ભગવાનના કેરેક્ટરિસ્ટિક્સ. એટલા માટે વેદ વ્યાસ આપણે બીજા શ્લોકમાં અહીંયા આપણે જોયું કે ભગવાન ઉવાચ શબ્દ વાપરે છે. હવે આપણે આગળ વધીએ કે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કેવી રીતે એના પ્રશ્નોના બધાના જવાબ આપે છે. સૌ પ્રથમ આવે છે 7મા શ્લોક. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે જયારે ઠપકો આપે છે, ત્યાર પછી અર્જુન કહે છે, હવે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું, અને મનની એટલે કે પોતાના મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય તેનું ચોક્કસ કથન કરો. અહીંયા પણ અર્જુન શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, કે જે મારા માટે કલ્યાણકારી, એમ નથી કહેતો કે મારા માટે શુભકારી, એટલે કે મારા માટે શુભ શું છે અથવા તો મારા માટે ફાયદાકારક શું છે, નહીં. કલ્યાણકારી એટલે શું છે, એક અલ્ટિમેટમ આવી ગયું, એકદમ લાસ્ટ સ્ટેજ આવી ગયું. ઘણી ચીજ એવી હોય છે પોતાને સુખ આપતી હોય પણ એ કલ્યાણકારી ન હોય. ઘણી ચીજ પોતાને ગમતી હોય, એટલે કે તમારે આપણે ઈચ્છનીય હોય, પણ એ કલ્યાણકારી ન હોય. ત્યારે અર્જુન અહીંયા શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણને, કે જે મારા માટે કલ્યાણકારી હોય તેનું મને ચોક્કસ કથન કરો. અને ત્યાર પછી કે છે, હવે હું આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું, મને ઉપદેશ આપવાની કૃપા કરો. તો અહીંયા છે ને 3 કેરેક્ટરિસ્ટિક્સ એક શિષ્યની તમારે બહુ સરસ રીતે ઉભરી આવે છે. સૌથી પહેલા શું છે કે જે શિષ્ય હોય અને ગુરુ પાસેથી ક્યાંય જ્ઞાન મેળવવાની ઈચ્છા હોય, એમને નમ્ર બનવું પડે. અહીંયા આ બધા આપણે કથનથી જોઈએ છીએ કે અર્જુન કેટલો નમ્ર બની ગયો છે. આપણે પોતે ગોઠણે બેસી ગયો, તમારે ભગવાનને નમસ્કાર કરવા લાગ્યો, અને નમ્ર ભાવનાથી પોતે પોતાની જેટલી પણ જે દુર્બળતા છે, અથવા જે પોતાની કમજોરી છે, પોતાની જે નિર્બળતા છે, બધું સ્વીકારે છે ભગવાન પાસે, કે ભાઈ મારું હૃદય દુર્બળ છે, હું સંકુચિત થઈ ગયો છું, મારું કર્તવ્ય ભૂલી ગયો છું, મારી મનની બધી સ્વસ્થતા બી ખોઈ બેઠો છું, અને આ સ્થિતિમાં હવે તમારી પાસે આવ્યો છું, અને તમે મને કલ્યાણકારી આપો. તો સૌથી પહેલી છે આપણે શિષ્ય કેરેક્ટરિસ્ટિક કહી શકીએ આપણે, કે શરણાગતિ લેવાની, નમ્ર થવાનું.
અને શરણાગતિ પછી બીજું કેરેક્ટરિસ્ટિક શું છે શિષ્યની, તો કે ભાઈ ભગવાન એટલે કે પોતાના ગુરુને વિનંતી કરવાની કે આપ મને એ જ્ઞાન આપો અથવા આપ મને ઉપદેશ આપો. અને ત્રીજી મેઇન કેરેક્ટરિસ્ટિક શું છે, જ્યારે જ્ઞાન મેળવે અથવા ઉપદેશ મેળવતો હોય ત્યારે એનામાં મને કોઈ બી તમારે કોઈ દુવિધા જાગે કે કોઈ નો સમજાય થાય તમારે, તો એને પ્રશ્ન પૂછવાના. તો એ રીતે અર્જુન વારે ઘડી પ્રશ્ન બી પૂછે છે, જે આપણે આગલા અધ્યાયોથી જોડવાનું શરૂ કરશું, કારણ કે એક એક અધ્યાય તમારે ભગવાન અર્જુનના પ્રશ્ન દ્વારાથી તમારે ઓપન થાય છે અને પછી ભગવાન શ્રી કૃષ્ણનો તમારે જવાબ આપે છે. અને એવી જ રીતે ગુરુના બી 3 કેરેક્ટરિસ્ટિક ખાસ છે તમારે. સૌથી પહેલા જે પોતાના શરણે જ્યારે કોઈ શિષ્ય આવે તો એટલી જ વિવેકથી, એટલી જ નમ્રતાથી શિષ્યને સ્વીકાર કરવાનો, એમની ત્યારે અભિમાનથી, ઓ તું આટલું જાણતો નથી, તને આટલી ખબર પડતી નથી, આમ છે તેમ છે, આ તો બહુ નાની ચીજ છે, આમ કરી છે, એમ નહીં. એને પેલા આપણે વિવેકથી એને સ્વીકાર કરવાનો, અને પછી એને જે આપણે બીજી કેરેક્ટરિસ્ટિક પ્રમાણે એને જે જ્ઞાનની રિક્વેસ્ટ કરી હોય એ જ્ઞાન આપણે પ્રદાન કરવાનું. અને ત્રીજું કેરેક્ટરિસ્ટિક છે ગુરુની, કે જે એના પ્રશ્નો છે એનો પ્રયત્ન કરવા, એને સંતોષદાયક જવાબ આપવાની પૂરેપૂરી કોશિશ કરવાની. તો આ 3 કેરેક્ટરિસ્ટિક્સ આપણને શિષ્યના અને 3 કેરેક્ટરિસ્ટિક્સ આપણને ગુરુના જોવા મળે છે. આપણે એને ઓર મેગ્નિફાય કરેલું છે. હવે જોજો તમારે અહીંયા અર્જુનનો બી ફોટો છે, નમ્રતાથી વિનંતી કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે તમે મને જ્ઞાન પ્રદાન કરો. અને એ જ રીતે તમારે ભગવાન શ્રી કૃષ્ણ બી તમારે જોજો અહીંયા સ્માઇલિંગ ફેસ છે તમારે, એ સ્માઇલિંગ ફેસથી તમારે અર્જુનને સ્વીકારે છે અને જ્ઞાન આપવાનું શરૂઆત કરે છે. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ 11મા શ્લોકમાં શું કહે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા. તો હવે મોસ્ટલી જ્યારે વેદવ્યાસજીએ પોતાના પ્રમાણે લખેલું છે, એમને કાં તો ભગવાન ઉવાચનો ઉપયોગ કર્યો છે અથવા તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શું કામે કીધું છે, કે જે આપણે 15મા અધ્યાયમાં પુરુષોત્તમ યોગમાં જેને જોશું કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે હું પુરુષોત્તમ છું. એટલા માટે વેદવ્યાસજીએ આ 2 શબ્દનો પ્રયોગ કર્યો છે અને અર્જુને તમારે અલગ અલગ શબ્દોનો પ્રયોગ કર્યા, સંબોધિત કરવાનો પ્રયોગ કર્યો છે. તમારે લગભગ 20 થી 22 નામથી તમારે અર્જુન બોલાવે છે ભગવાન શ્રી કૃષ્ણને, અને લગભગ 60 નામ એવા છે કે જેનાથી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને અલગ અલગ નામથી સંબોધે છે, જે આપણે આગલા ઘણા બધા શ્લોકોમાં અલગ અલગ જોશું. અને પણ વેદવ્યાસજીએ મોસ્ટલી કાં તો શ્રી પુરુષોત્તમ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અથવા તો ભગવાન ઉવાચ એવી રીતે સંબોધિત કર્યા છે ભગવાન શ્રી કૃષ્ણને. તો હવે 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. તું વિદ્વતા ભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. જેઓ વિદ્વાન છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. હવે પહેલા તો શું કે છે ભગવાન શ્રી કૃષ્ણ, કે તું વિદ્વતા ભરી વાતો કરે છે. એને ઘણી બધી એવી બધી સારી વાતો કરી કે બી હું પાપ કરવા જઈ રહ્યો છું, એમાં કૌટુંબિક પરંપરા પર તો એને કેટલું બધું લાંબુ વિશ્લેષણ કર્યું તમારે, કે બી સ્ત્રીઓ દૂષિત સાથે વર્ણશંકર પ્રજા પેદા થશે, આપણો પિંડદાન કોણ કરશે, આપણા પૂર્વજો બી તમારે એ લોકોની દુર્ગતિ થશે, એટલું બધું. એટલે આમ જેને કે વિદ્વતા વાળી વાતો કરી, આમ જાણે કે પોતે બહુ મોટો વિદ્વાન હોય એવી રીતે વાતો કરે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે તું વિદ્વતા ભરી વાતો કરે છે, એટલે જ્ઞાન જેવી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. હવે ત્યારે અર્જુન કોના માટે શોક કરી રહ્યો હતો, કે સામે મારા ગુરુ છે, મારા રિલેટિવ્સ છે, મારા ફ્રેન્ડ્સ છે, મારા વેલવિશર્સ છે, ભીષ્મ પિતામહ જેવા છે, જે મારા પિતાના પિતાના પિતા છે, તમારે મારા બધા જે આ લોકો જે છે, મારા ભાઈ બંધુ ભાંડુડા લોકો, તમારે એ લોકો મરી જશે, એના માટે શોક કરી રહ્યો હતો. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેના માટે શોક કરવા જેવું નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. પછી કહે છે કે જેઓ વિદ્વાન હોય છે, હવે દેટ મીન્સ કે ભગવાન શ્રી કૃષ્ણ ઓટોમેટિકલી અર્જુનને કહી દે છે કે આ સ્ટેજમાં તું અત્યારે વિદ્વાન નથી, તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. કારણ કે જે માણસ વિદ્વાન છે, જેને જ્ઞાન છે, જેને આત્મજ્ઞાન છે, જેને જીવનનું મૂલ્ય સમજાયેલું છે, તમારે એ લોકો જીવિત કે મૃત, કોઈ મરે કે જીવે એના માટે શોક નથી કરતા તમારે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે એને સમજાવવાનું શરૂઆત કરે છે. સૌ પ્રથમ તો એને પોતાને એકદમ ગ્રાઉન્ડ લેવલમાં લાવે છે કે તું જે વિદ્વતા ભરી વાતો કરે છે એ વિદ્વાન લોકો આવી રીતે કરે નહીં. પછી 12મા શ્લોકમાં કહે છે કે એવું ક્યારેય ન હતું કે ન રહ્યો હોવ, કે ન તું ન રહ્યો હોય, અથવા દેટ મીન્સ કે એવું ક્યારેય સિચ્યુએશન કે એવી સારી પરિસ્થિતિ નહોતી કે જ્યારે તું ન હો કે હું ન હોઉં, તો આ બધા રાજાઓ ન રહ્યા હોય, અથવા તો આ બધા રાજાઓ જે છે, મહારથીઓ છે, એવા પણ ન રહ્યા હોય. અને એવું પણ નથી કે ભવિષ્યમાં પણ બધા નહીં હોય.
દેટ મીન્સ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ક્લિયર કરી દે છે કે પાસ્ટમાં બી મારા અને તારા જેવા અને આ મોટા મહારથીઓ રાજાઓ જેવા હતા માણસો, અને ભવિષ્યમાં બી મારા તારા જેવા અને મોટા મહારથી અને મહારાજાઓ છે એ બધા હોઈ શકે છે તમારે. તો એના માટે આપણે કઈ દુઃખ કરવાની જરૂર રહેતી નથી. હવે કેવી રીતે થશે એ ભગવાન આપણને સમજાવે છે. તો આ એક સૌથી મોટું આપણે જ્ઞાન છે. આપણે કારણ કે જોયું કે આપણે આ બીજા અધ્યાયમાં આપણને જીવાત્મા વિશે ટોટલી જ્ઞાન મળે છે. એના 21 કેરેક્ટરિસ્ટિક્સ નું આપણને જ્ઞાન મળે છે. અને ભગવાન વિશે થોડું ઘણું જે આપણે જોઈ ગયા આગલી બે સ્લાઇડમાં કે કેવા રૂપમાં આપણે ભગવાનને જોઈ શકીએ, અને કેટલા ભગવાન પાસે ઐશ્વર્ય છે એ આપણે જોઈએ થોડું ઘણું. હવે આપણે આત્મા ઉપર આવીએ છીએ કે ભાઈ આપણે જીવ નથી, આપણે આત્મા છીએ, એટલે કે જીવાત્મા આપણે શરીર નથી. હવે એ ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે સમજાવે છે આપણે, અને અર્જુનના પ્રશ્નોનો પણ ઉત્તર અહીંયાથી શરૂ થાય છે. તો સૌથી પહેલો આન્સર ટુ ક્વેશ્ચન નંબર 1, એટલે કે પ્રશ્ન પહેલો શું હતો તમારે, તો કે ભાઈ કરુણા, પ્રેમ, લાગણી અને એ જે એના મનમાં જે કમ્પેશન, પીટી જાગૃત થયા હતા, જેના કારણે તમારે એનું મન ઓલું થઈ ગયું, હૃદય એકદમ દુર્બળ થઈ ગયું. જ્યારે એક શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ એને કે તારું હૃદય બહુ દુર્બળ છે, અને એટલા જ માટે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ સામે કે આવી દુર્બળતા સાથે હું તમારી પાસે આવ્યો છું અને તમે મને હવે યોગ્ય જ્ઞાન આપો. તો આ રીતે હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એના ઉત્તર રૂપે કે જે એની દુર્બળતા હતી, જે દુર્બળતા એના મનમાં જન્મી હતી, એની લાગણી, એની કરુણા અને દયાના કારણે એનો ભગવાન શ્રી કૃષ્ણ 11મા શ્લોકથી લઈને 30મા શ્લોક સુધી જવાબ આપે છે. એમાંથી જે મુખ્ય શ્લોક છે એ આપણે લેશું. તો 13મા શ્લોકમાં જેમ કે છે કે જેવી રીતે દેહધારી આત્મા આ વર્તમાન શરીરમાં કુમારાવસ્થામાંથી યુવાવસ્થા અને પછી વૃદ્ધાવસ્થામાં એમ નિરંતર પસાર થતો રહે છે, તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં પ્રવેશે છે. ધીર પુરુષ એવા પરિવર્તનથી મૂંઝાતો નથી. હવે આ ચીજ છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો આપણે અહીંયા સમજીએ ને કે આપણે શરીર નથી, આત્મા છીએ તમારે, તો આને આપણે સમજવા માટે પહેલા આપણે દ્રષ્ટાંત આપીશ આ શ્લોકના સંદર્ભમાં આપણે કે ભાઈ આપણું જે શરીર જે છે એ નાનપણથી લઈને આપણે જયારે જન્મ્યા હોઈએ અને આપણે જયારે બુઢા થઈએ અથવા મરણ પામીએ ત્યાં સુધીમાં આપણું શરીર કેટલા બધા ચેન્જીસ થાય છે. સૌથી પહેલા આપણે નાનપણથી લઈએ કે જેમ કે પેલા શું છે કે જેમ 0 થી લઈને અથવા તો ડે 1 થી લઈને 6 વર્ષની ઉંમર હોય ત્યાં સુધી આપણે એને શું કહીએ છીએ કે ભાઈ ઇન્ફેન્ટ અથવા તો ટોડલર. પછી 6 વર્ષથી 13 વર્ષ સુધી આપણે શું કહીએ તો કે કિડ. પછી 13 વર્ષથી 18 વર્ષ સુધી હોય ત્યારે આપણે એને શું કહીએ કે ભાઈ તમારે હજી બાળ છે, એવી રીતે, અથવા તો બાલિકા છે. અથવા પછી જયારે 18 વર્ષથી તમારે 13 વર્ષથી લઈને 18 વર્ષ, 19, 20, 21 એટલે કે ટીનેજરની એક ઉંમર હોય છે. પછી જયારે મેચ્યોર થઈ જાય 18 વર્ષથી 25 વર્ષ સુધી, પછી આપણે કહીએ છીએ કે યુથ. પછી 25 વર્ષ પછી આપણે કહીએ છીએ કે નાઉ હી હેઝ લિટલ બિટ મેચ્યોર્ડ અથવા ગ્રોન અપ, એવી રીતે. એટલે કે 25 થી 35 વર્ષ સુધી આપણે એને યુથ કમ મેચ્યોર્ડ એવી રીતે કહીએ છીએ. 35 વર્ષ પછી આપણે કહીએ કે ભાઈ નાઉ હી ઇઝ મિડલ એજેડ તમારે, એટલે કે ભાઈ જેને કે આપણે કહીએ ને આધેડ વયનો, એવી રીતે તમારે હોય છે. પછી આપણે એને કહીએ છીએ નાઉ હી ઇઝ ગ્રોન અપ, એટલે કે 45 પછી આપણે કહીએ કે ગ્રોન અપ, એટલે કે હી હેઝ મોર દેન મેચ્યોર્ડ અથવા તો મોર ગ્રોન અપ. અને 45 વર્ષ પછી આપણે આસ્તે આસ્તે એને ઓલ્ડ એજ તરફ લઈ જઈએ છીએ. તો આ રીતે આપણું શરીર જે છે જેમ જેમ ચેન્જ થતું રહે છે એવી રીતે આપણે અલગ અલગ એને આપણે સિમ્બોલિક રીતે આપણે ઉચ્ચારણ કરીએ છીએ. હવે એ જ રીતે એના જ પણ પ્રોપર એક્ઝેક્ટલી ટ્રાન્સલેશન મને ગુજરાતીમાં નથી ખબર, પણ આ જ રીતે જેમ કે ઇન્ફેન્ટ એટલે કે બહુ નાનું બાળક, કિડ, ટોડલર, એ બધું તમારે યુથ એટલે કે યુવાન, પછી જુવાન, પછી એમ બધા વપરાય છે શબ્દ. હવે આપણે થોડુંક સાયન્ટિફિક રીતે લઈએ તમારે, તો કે ભાઈ સાયન્ટિફિક રીતે શું છે, દરેક સેકન્ડે આપણા તમારે જે બોડીમાં જે સેલ હોય છે, જે નાનામાં નાનો સેલ એટલે કે એને કોષ કહેવાય, એ કોષ તમારે લાખો સેલ મરતા હોય છે અને લાખો સેલ નવા પેદા બી થતા હોય છે. અને એઝ પર સાયન્ટિફિક સ્ટડી દર 7 વર્ષે આપણું બોડી ટોટલી ચેન્જ થાય છે. તો હવે જ્યારે આ એ જ રીતે આપણે સ્ટેજ બી તમારે ડિફરન્ટ આપણે કરેલા છે. દર 7 વર્ષે જેમ બોડી ચેન્જ થતો હોય એ પ્રમાણે. તો હવે તમે મને કહો, તમે આપણે જયારે નાનપણનો આપણો ફોટો જોઈએ છીએ ત્યારે આપણે શું તરત કહી દઈએ છીએ કે આ તો હું છું.
એવી જ રીતે પછી માની લો 2, 5, 10 વર્ષ પછીનો આપણે ફોટો જોઈએ છીએ, જ્યારે આપણે 10 વર્ષના હોઈએ ત્યારે બી આપણે કહીએ છીએ કે આ તો હું છું. પણ તમે જોજો કે નાનપણનો 2-3 વર્ષનો ફોટો હોય અને 10 વર્ષનો ફોટો હોય, એ ફોટા વચ્ચે આસમાન જમીનનો ફરક હોય છે. ઘણીવાર તો કોઈ કમ્પેરિઝન જ નથી હોતી. આમાં અલગ લાગતો હોય, આમાં અલગ લાગતો હોય. ટોટલી કોઈ ન્યુટ્રલ માણસને જઈને કહો તો એ કદાચ નો બી ઓળખી શકે, કે તમને કે ના બંને એક નથી લાગતા. પણ જ્યારે આપણે ફોટો આપણો પોતાનો જોઈએ છીએ ત્યારે આપણે શું કહીએ, આ હું છું, આ હું છું. એવી રીતે પછી 20-25 વર્ષની ઉંમરમાં આ હું છું. એટલે કે આપણા જે દરેકે જેમ કે 1 વર્ષથી લઈને માની લો દર વર્ષનો એક ફોટો હોય, તો દરેક ફોટાને જોઈને આપણે તરત કહી દઈશું કે આ હું છું, આ હું છું, આ હું છું. ક્યાંય આપણને ડાઉટ નહીં જાય કે આ હું નથી તમારે. પણ જ્યારે કોઈ ન્યુટ્રલ માણસ જોવે છે ત્યારે કદાચ એ આપણને કે ના ભાઈ આમાં તો સાવ ચેન્જ. પછી આપણે એને કહીશું ને કે આ હું છું, ત્યારે કહેશે ઓ આમાં તો ચેન્જ લાગે છે, આમાં તો ચેન્જ લાગે છે. દેટ મીન્સ આપણું શરીર જે છે એ અલગ અલગ અવસ્થામાં આપણું ચેન્જ થતું રહે છે. એટલે કે ઇનડાયરેક્ટલી આપણે કહી શકીએ કે એ મૃત્યુ પામે છે અને નવું શરીર પાછું પેદા થાય છે. કારણ કે સાયન્સની લેંગ્વેજમાં એ સેલ અને કોષ જે છે, તમારે જૂના સેલ બધા મૃત્યુ પામ્યા છે અને નવા સેલ તમારે જન્મ્યા છે. તો એવી જ રીતે દર 7 વર્ષે જેમ આપણું બોડી ચેન્જ થાય છે, એટલે કે આપણું બોડીનું મૃત્યુ થાય છે અને નવું બોડી આપણે છે. પણ આપણે પોતે શું કહીએ છીએ, આ હું છું. તો હવે પ્રશ્ન ઉભો થાય છે કે આ હું એટલે કોણ? તો આપણે જે દરેક ફોટામાં આપણે શરીરને આપણે ઇગ્નોર કર્યું, આપણે એને ભૂલી ગયા, પણ આપણે એની અંદરનો આત્મા જોયો. એટલા માટે આપણે કીધું આ હું છું, આ હું છું. દરેક ફોટામાં આપણે જઈને કીધું આ હું છું, આ હું છું. તો હવે આપણે એ રીતે સમજવું જોઈએ કે આપણો આત્મા જે છે, આપણે જે પોતે છીએ, આપણે આત્મા છીએ, નહીં કે આપણે શરીર છીએ. તો આ એક ચીજ બહુ સરસ રીતે આપણને આ શ્લોકથી સમજાય છે. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ એને એ જ રીતે સમજાવે છે કે આ દેહ, જેવી રીતે દેહધારી આત્મા એટલે કે શું છે, આત્મા શરીરની અંદરમાં છે, એટલે એને કહેવાય છે દેહધારી. એને દેહ ધારણ કરેલું છે, આત્માએ દેહને ધારણ કરેલું છે, એટલે થઈ ગઈ દેહધારી આત્મા. આ વર્તમાન શરીરમાં કુમારાવસ્થામાંથી યુવાવસ્થા અને પછી વૃદ્ધાવસ્થા, આમાં પણ અલગ અલગ સિચ્યુએશન ડિસ્ક્રાઇબ કરેલી છે. જેમ મેં આપણને કીધું ને, ઇન્ફેન્ટ થી લઈને ઓલ્ડ એજ, એમાં આપણે 3 અવસ્થા આવી ગઈ. કુમારાવસ્થા એટલે કે આપણે કહી શકીએ કે ટીનેજર પ્લસ બિફોર મેરેજ એજ તમારે. પછી યુવાવસ્થા એટલે કે જેમ મેજર થઈ ગયો, 18 વર્ષ થઈ ગયો અને પરણેલો છે, અને પ્લસ પરણેલા પછી 2, 5, 10 વર્ષ એટલે કે 30-35 વર્ષ યુવાવસ્થા થઈ ગઈ. અને પછી વૃદ્ધાવસ્થા, જેમ આપણે 45 પ્લસ 55 પ્લસ લઈએ એટલે વૃદ્ધાવસ્થા. એવી જ રીતે એમાં નિરંતર પસાર થતો રહે છે. આપણી આત્મા નિરંતર એ પ્રોસેસમાંથી પસાર થતી રહી, અને પણ દરેક વખતે આપણે શું કહે છે, આ હું છું, આ હું છું. તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં પ્રવેશે છે. ધેટ મીન્સ કે જ્યારે આપણે ઓલ્ડ એજ થઈ ગયા, આપણને કોઈ બીમારી અથવા કોઈ નેચરલ ડેથ આવ્યું અને આપણું શરીર નાશ પામ્યું, આપણું શરીર મૃત્યુ પામ્યું, જેને આપણે મૃત્યુના નામથી ઓળખીએ છીએ, અને ત્યાર પછી એ આત્મા એમાંથી બીજા શરીરમાં પ્રવેશ થાય છે. અને ધીર પુરુષ આવા પરિવર્તનથી મૂંઝાતો નથી. ઇટ મીન્સ ભગવાન શ્રી કૃષ્ણ કેટલું સરસ રીતે સમજાવી દે છે અર્જુનને કે આપણે શરીર નહીં પણ આત્મા છીએ, અને ધીર પુરુષ આવા શરીરનો મૃત્યુ પામવાનો અથવા જન્મવાનો કોઈ શોક કરતો નથી, એને કોઈ ટચ કરતું નથી, એને કોઈ પરિવર્તન, એને કઈ ફરક પડતો જ નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પણ સમજાવવાનું છે કે ભાઈ આપણે શરીર નથી પણ આત્મા છીએ, અને શરીરમાં જન્મ અને મરણનો કોઈ આપણે શોક રહેવો જો ન જોઈએ તમારે. હવે આપણે જોઈએ 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. હે કુંતી પુત્ર, સુખ તથા દુઃખનું ક્ષણિક આવું. અને એ સ્લાઇડ બહુ ઇમ્પોર્ટન્ટ હતી અને બહુ સમજવા જેવી હતી, એટલા માટે મેં થોડોક આપણો વધારે સમય લીધો એમાં. હવે જોઈએ કે 14મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, સુખ તથા દુઃખનું ક્ષણિક આવવું અને કાળાંતરે તેમનું અદ્રશ્ય થવું શિયાળા તથા ઉનાળાની ઋતુઓના આવવા તથા જવા સમાન છે. હે ભરતવંશી, તેઓ ઇન્દ્રિયાનુભૂતિમાંથી જન્મે છે અને મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા અવશ્ય શીખવું જોઈએ. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું છે, સુખ અને દુઃખની એક સરસ મજાની કમ્પેરિઝન આપે છે કે ભાઈ ઋતુઓ, શિયાળો અને ઉનાળો. આપણે જેમ શિયાળો અને ઉનાળો આવે, આપણે શું કરીએ છીએ, શિયાળો આવે, હવે જેમ હમણાં થોડી દિવાળી પછી વિન્ટર શરૂ થશે તો આપણે વિન્ટર ગાર્મેન્ટ પહેરી લઈએ છીએ, અને ગરમી આવે ત્યારે આપણે થોડા કોટન કપડા કે અથવા હલકા લાઇટ કપડા પહેરીએ, અથવા તો એસી વેસી બધું ચાલુ કરીએ ને આપણી બોડીને આપણે એડજસ્ટ કરી દઈએ. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કે આ બધું ઇન્દ્રિયોના આપણે સુખમાંથી અથવા તો ઇન્દ્રિયોની અનુભૂતિમાંથી જન્મે છે કે ભાઈ ગરમી છે કે ઠંડી છે કેવી રીતે. એવી જ રીતે પણ આ સુખ અને દુઃખ, જ્યારે કોઈ મરણ પામે છે અથવા કોઈ જીવે છે, કોઈનો જન્મ થાય છે, ત્યારે આપણને જે આનંદ થાય છે અથવા કોઈ મરણ થાય છે તો જે દુઃખ થાય છે કોઈના મરણ પ્રત્યે, ત્યારે એ બધું આપણા ઇન્દ્રિયોની અનુભૂતિમાંથી જન્મે છે. અને જે
જેમ આપણે ઠંડી અને ગરમીને આપણે કેમ એડજસ્ટ કરી લઈએ છીએ, એવી રીતે આપણે એને સહન કરતા અવશ્ય શીખી લેવું જોઈએ. ધેટ મીન્સ ઇનડાયરેક્ટલી આપણને ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે આપણે આજે જન્મ મરણની જે આપણે જે તકલીફ જે છે તમારી અથવા તો આનંદ જે છે એ ચેન્જેબલ છે અને ઋતુની પ્રમાણે ચેન્જ થાય છે, અને એની સાથે આપણે શીખી લેવું જોઈએ, એને આપણે સહન કરતા શીખી લેવું જોઈએ. તો અહીંયા આપણને ભગવાન શ્રી કૃષ્ણ એક સહન કરવાની પ્રક્રિયા પણ આપણને સમજાવે છે કે આપણે કેવી રીતે એને સાથે એડજસ્ટ કરવું જોઈએ અને સહન કરી લેવું જોઈએ. પછી 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી અને મરણ પણ નથી. તે ક્યારેક જન્મ્યો ન હતો, જન્મ લેતી નથી અને જન્મવાનો પણ નથી. તે અજન્મા, સનાતન, ચિરસ્થાયી તથા પુરાતન છે. જ્યારે શરીર હણાઈ જાય છે ત્યારે પણ તે હણાતું નથી. હવે આવતા શ્લોકમાં છે ને લગભગ 30મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ આત્માના લગભગ 21 અલગ અલગ ખાસિયતો અથવા કેરેક્ટરિસ્ટિક અથવા લક્ષણો દર્શાવે છે. તો જેમાં આ છે. અચ્છા, હવે એક ચીજ આપણે કહી દઉં કે ઘણા લોકોને છે ને કોમન પ્રશ્ન હોય છે કે ભાઈ એક શરીરમાંથી જ્યારે બીજા શરીરમાં આત્મા જાય તો એ કેવી રીતે જાય અને શું લઈ જાય, અથવા તો બીજો પ્રશ્ન હોય છે કે ભાઈ કર્મ કોણ કરાવે છે, અથવા તો કેવી પરિસ્થિતિમાં કેવા માણસો ક્યાં કર્મ કરે છે. અને પછી ત્રીજો પ્રશ્ન કોમન હોય છે કે ભાઈ કેવા કર્મથી માણસની કેવી ગતિ થાય આવતા જન્મમાં. તો આપણે છે ને અહીંયા આના પહેલાના શ્લોકથી ત્રણેય પ્રશ્નોના છે ને આસ્તે આસ્તે જવાબ શરૂ થઈ જાય છે, અને એ આપણને 18મા અધ્યાય સુધી ચાલશે. તો જેના આવનાર રિલેટેડ પ્રશ્ન હોય, હું એડવાઇસ કરીશ કે ભાઈ એક કાગળ અને પેન લઈ લે અને એક એક શ્લોકને તમારે નોંધતા જાય, અને પછી લાસ્ટમાં સમરી વાઇઝ એને જોશે ને તો એના પ્રશ્નોને પૂરેપૂરો ઉત્તર મળી જશે. જેમ કે અહીંયા આપણે આત્માની જે માઇગ્રેશન પ્રોસેસ છે એ આપણને દેખાડે છે, તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં પ્રવેશ થાય છે. હવે આમની સાથે રિલેટેડ પ્રશ્નો હોય છે કે ભાઈ શું કેરી ફોરવર્ડ કરે છે, એ બધું એ પણ આપણને આગલા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઘણા બધા શ્લોકમાં સમજાવે છે. તો આવા પ્રશ્નો જેના બી હોય, પ્લીઝ ટેક નોટ ડાઉન ઇન યોર પેન એન્ડ પેન્સિલ, લઈને તમે બેસી જાઓ અને તમે 18 અધ્યાય સુધી અથવા આપણને કાંઈ પણ એવું લાગે તમે નોટ કરતા જજો, કે જેથી કરીને આપના પ્રશ્નનો આપણને જવાબ મળતો રહે. તો હવે જેમ 20મા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ આત્માના અલગ અલગ તમારે 21 લક્ષણો દર્શાવે છે એ આપણે જોઈએ. કે આત્મા કહે છે કે આત્મા કોઈ માટે કોઈ વખતે પણ જન્મ નથી અને મરણ નથી. એટલે આત્મા તમારે સનાતન છે. આપણે કે ને તે ક્યારેય જન્મ્યો નથી અને જન્મ લેતી પણ નથી અને જન્મવાનો પણ નથી. તે અજન્મ એટલે કે જેનો જન્મ નથી, સનાતન છે, ચિરસ્થાયી અને પુરાતન છે. અને જ્યારે શરીર હણાય ત્યારે તે પણ હણાતો નથી. દેટ મીન્સ જ્યારે કોઈનું મૃત્યુ થાય છે અથવા તો કોઈ એને મારી જાય છે ત્યારે બી એનો આત્મા જે છે એ હણાતો નથી. એ તમારે ખાલી શરીર તમારે ત્યાં નાશ પામે છે. પછી 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીરો તજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે. દેટ મીન્સ આપણે હોઈએ ને, આપણે જેમ કે નાનાથી મોટા થયા તો હવે જે જૂના કપડા આપણા હોય, જે આપણા સાઈઝમાં ન થતા હોય અથવા તો ફાટી ગયા હોય અથવા જૂના થઈ ગયા હોય અથવા આઉટડેટેડ થઈ ગયા હોય, આઉટ ઓફ ફેશન થઈ ગયા હોય, તો આપણે શું કરીએ ને, કાઢીને ફેંકી દઈએ તમારે, અથવા તો ક્યાંય જઈને આપણે ડોનેટ કરી દઈએ કે જે લોકો એને રીયુઝ કરી શકે કે કંઈ કરી શકીએ. અથવા તો ઘણી વાર આપણે ઘરમાં બી આપણે એને બધા જૂના કપડાઓને અલગ અલગ આપણે સાફ સફાઈ માટે વાપરીએ છીએ. એવી રીતે તો એમ જેમ આત્મા બી છે, જેમ જૂનું શરીર થઈ જાય, જે નાશ પામે અથવા જે તમારે હવે યુઝલેસ છે, તો શરીર આત્મા એમાંથી નીકળી અને નવા ભૌતિક શરીરને ધારણ કરે છે. એના માટે જસ્ટ એક ચેન્જિંગ ધ ક્લોથ છે. તમારે જેમ આપણે આપણા કપડા ચેન્જ કરીએ છીએ, એમ આત્મા બી તમારે અલગ અલગ દેહને તમારે કપડા રૂપી પહેરી લે છે. પેલા એક દેહમાં ગયા, એ દેહ નાશ પામ્યો એટલે પછી પોતે કપડા ચેન્જ કરવા માટે બીજા દેહનો તમારે આપણે પરિવેશ લઈ લીધો અને એમાં એન્ટર થઈ ગઈ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આત્મા કેવી રીતે આપણા દેહ બદલે છે. હવે 23મા શ્લોકમાં આપણે જોઈએ, આ આત્માને કોઈ પણ શસ્ત્રથી છેદી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી પીંજવી શકાતો નથી કે પવનથી સૂકવી શકાતો નથી. હવે અહીંયા પછી બીજી 4 આપણને લાક્ષણિકતા આપણે જેની આત્માની કેરેક્ટરિસ્ટિક્સ છે એ માટે કહે છે કે આત્માને આપણે કોઈ શસ્ત્રથી આપણે છેદી શકાતો નથી. એટલે અર્જુનને શું હતું કે હું મારા બાણ ચલાવીશ તો અહીંયા શરીરમાં જાશે અને તમારે મૃત્યુ પામશે. તો એનાથી પણ એના બાણથી આત્મા મૃત્યુ નથી પામતો. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. અગ્નિથી બાળી શકાતો નથી.
નથી. ત્યારના ટાઈપમાં અલગ અલગ એવા શસ્ત્રો હતા કે જે પોતે અગ્નિ નીકળે, એમાંથી વર્ષા નીકળે અથવા તમારે વાયુ નીકળે, બધું નીકળતું હતું. તો એનાથી કોઈ રીતે તમારે આત્માને કોઈ ટચ બી નથી કરી શકતું, એટલે કે અગ્નિથી બાળી બી શકાતું નથી, પાણીથી ભીંજવી બી શકાતું નથી અને પવનથી સૂકવી બી શકાતું નથી. હવે આજમાં હજી આને થોડુંક આપણે ઓર ઇલેબોરેટ કરીએ ને, તો આજની તારીખમાં સાયન્સ અને દરેક ચીજનો છે ને એક મેલ્ટિંગ પોઈન્ટ અને ફ્રીઝિંગ પોઈન્ટ હોય છે. તો આત્માનો ના કોઈ મેલ્ટિંગ પોઈન્ટ છે ના કોઈ ફ્રીઝિંગ પોઈન્ટ છે. એટલે કે તમે આત્માને લઈ અને એને ફ્રીઝ કરવા ચાહો તો એ બી ન થઈ શકે, અથવા તો આત્માને તમે એકદમ સૂરજ પાસે લઈ જાઓ તો પણ એ તમારે મેલ્ટ ન થઈ શકે. એટલે ઇટ હેઝ ગોટ નો મેલ્ટિંગ પોઈન્ટ, નો ફ્રીઝિંગ પોઈન્ટ તમારે. તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે આપણને આત્માની કેરેક્ટરિસ્ટિક્સ. પછી 26મા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, હે મહાબાહુ, જેમ કે અહીંયા જો મહાબાહુ નામ આવ્યો, મહાબાહુ એટલે અર્જુનને સંબોધે છે. જો તું એમ વિચારતો હોય કે આત્મા અથવા જીવનના લક્ષણો સદા જન્મે અને હંમેશા માટે મૃત્યુ પામે છે, તો પણ તારે શોક કરવા જેવું કોઈ કારણ નથી. ધેટ મીન્સ કે ઈ એમ વિચારતો હોય કે માની લો આત્મા મરી ગઈ અને વહી ગઈ, અથવા તો તમારે હવે પાછી આવવાની નથી, તો પણ શેના માટે શોક? એટલે આમાં શું છે, બે ચીજ આપણે સમજવા જેવી છે. આપણી જે બોડી જે છે તમારે, એની બે લિમિટેશન્સ છે. આપણે માની લો એક જગ્યાએ હાજર હોઈએ, જેમ કે સવારે માની લો આપણે ઘરમાં હોઈએ તો આપણે ઓફિસમાં નથી હોતા તમારે, અથવા માની લો આપણે બપોરના ટાઈમમાં આપણે ઓફિસમાં હોઈએ તો એ ટાઈમમાં આપણે ઘરમાં નથી હોતા. દેટ મીન્સ કે પ્લેસ અને ટાઈમ એ બે લિમિટેશન્સ છે બોડીની, કે બોડી તમારી એક જગ્યાએ એક સમયે હોય તો એ જ બોડી તમારે બીજી જગ્યાએ એ સમયે ન હોય, અથવા તો એક બોડી માની લો એને સ્થળાંતર કરી બીજી જગ્યાએ ગયો અને એક સમય છે ત્યાં, તો એ જ બોડી પાછી પેલા જે સ્થળાંતર ઉપર હતી ત્યાં નથી આવે. દેટ મીન્સ કે આ એની લિમિટેશન્સ છે. તો આ ભગવાન શ્રી કૃષ્ણ એને સમજવા માંગે છે કે જે શરીર આજે છે એકવાર જન્મ્યું છે અને મરણ પામવાનું જ છે, તો એના માટે શોક શું કામ? અને જો તું એમ સમજતો હો કે ભાઈ આજે શરીર છે અને પછી વયું જ જવાનું છે મર્યા પછી, તો બી એનો શોક શું કામ? કેટલું સિમ્પલ છે આપણે જોવા જઈએ તો, કે ભાઈ આજે શરીર છે બરોબર છે, હવે તું સમજસ કે મરણ પામી ગયો અને પાછું આવવાનું છે, તો પછી શોક શું કામ? અને પછી તું એમ માનસ કે ભાઈ આજે શરીર છે અને મરણ પામી લીધું ને હવે આવવાનું જ નથી, તો બી શોક શું કામ? જે ચીજ આજે છે અને પાછી આવવાની છે તો શોક શું કામ? જે ચીજ આજે છે અને પાછી વહી ગઈ તો બી શોક શું કામ? આ રીતે કેટલું સરળતાથી ભગવાન સહજતાથી એકદમ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, બંને તરફ સમજાવે છે. પછી કહે છે કે 30મા શ્લોકમાં, હે ભરતવંશી, શરીરમાં રહેનારો આત્મા સનાતન છે અને તેનો ક્યારેય વધ કરી શકાતો નથી, માટે તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી. હવે એકવાર ભગવાન શ્રી કૃષ્ણને આ સમજાવી તો દીધું, પણ જે એકચ્યુઅલ ફેક્ટ છે એ બી તો કેવી જોઈએ ને સાથે સાથે. અહીંયા શું માનતો હતો કે ભાઈ જો તું એમ વિચારતો, દેટ મીન્સ ઇફ એન્ડ બટ, તો એ આત્મા સદા જન્મે છે ને હંમેશા માટે મૃત્યુ પામે છે, તો પણ તારે શેનો શોક? પણ જો તું એમ ન સમજતો કે પાછું આવવાનું છે, તો પણ શેનો શોક? પણ અહીંયા જે મેં કીધું કે હંમેશને માટે મૃત્યુ પામે છે, તો એ નથી એકચ્યુઅલી. તો હવે ફેક્ટ સમજાવે છે પછી અર્જુનને કે હે ભરતવંશી, પાછું અહીંયા બીજા નામથી સંબોધે છે, શરીરમાં રહેનારો આત્મા સનાતન છે. દેટ મીન્સ એ હંમેશને માટે ક્યારેય મૃત્યુ પામતો નથી અને સનાતન છે અને તેને ક્યારેય વધ પણ કરી શકાતો નથી, જેમ આપણે આગલા શ્લોકમાં બી જોઈ ગયા કે નથી અગ્નિ, નથી પાણી, નથી વાયુ, કે નથી કોઈ બી એને તમારે નાશ કરી શકતી શસ્ત્ર દ્વારા. માટે તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી તમારે. કેટલું સરસ રીતે અહીંયા બી પાછું ક્લિયર કરે છે. એટલે દરેકે દરેક સિચ્યુએશન થી ભગવાન શ્રી કૃષ્ણ છે ને એટલું એને સરસ રીતે સમજાવી દે છે કે આપણે શરીર નથી, આત્મા છે અને આત્મા સનાતન છે, કોઈ દી મરણ પામતી નથી, એને કોઈ ઇન્જરી બી કઈ થતી નથી, તો એના માટે શોક શું કામ? શરીર તો શું છે, આજે છે ને કાલે નથી. હવે અહીંયા એનો પહેલો પ્રશ્નનો તમારે ઉત્તર ક્લિયર થાય છે. હવે બીજો પ્રશ્ન હતો કે ભાઈ મને આનંદ શું? કે માની લો હું યુદ્ધ કરી બી લઉં, યુદ્ધ કરી લીધા પછી મેં વિજય બી પ્રાપ્ત કરી લીધો, પણ એમાં મને આનંદ શું મળશે? કારણ કે મેં જ મારા ભાઈ ભાંડુડાઓ, મારા ગુરુ, મારા ભીષ્મ પિતામાં બધાને મારીને મેં રાજગાદી લીધી, તો એ રાજગાદીનો મને આનંદ શું મળશે? હવે એ પ્રશ્નનો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા જવાબ આપે છે 31 થી લઈને 37 શ્લોકની અંદર, અને જેમાં 36મો શ્લોક આપણે મેઇન છે લઈએ. આ બધું પ્રેઝન્ટેશન ને બધું આપણે મળી જશે, તો આપ ડિટેલ સ્ટડી માટે બી આપણે એકો એક શ્લોક બી આપણે લઈ શકો છો અને એને બી આપણે સમજવાની કોશિશ કરી શકો છો. તો 36મા શ્લોકમાં કહે છે કે તમારા દુશ્મનો ઘણા નિંદાકારક શબ્દોમાં તારું વર્ણન કરશે અને તારી ક્ષમતાને ઓછી ગણાવી તેની મસ્કરી કરશે. તારા માટે આનાથી વધુ દુઃખદાયક બીજું શું હોઈ શકે? દેટ મીન્સ ભગવાન શ્રી કૃષ્ણ હવે બીજી રીતે સમજાવે છે કે ફોરગેટ અબાઉટ ધ આનંદ,
અર્જુનનો પ્રશ્ન શું હતો? મને શું આનંદ મળશે? તો અહીંયા એને સમજાવે છે કે ફોરગેટ અબાઉટ ધ આનંદ. આનંદ ને મોસુકને તો તું ભૂલી જ જા. પણ જો તું અહીંયા યુદ્ધ ન લડ્યો અને આ યુદ્ધ ભૂમિમાંથી તું ભાગી ગયો, અથવા તારા દુઃખને તે પ્રકટ કરીને તે કીધું ને કે મને લોકો આવીને મારી બી જશે તો બી મરવા તૈયાર છું, એ મીન્સ એ પણ એક જાતનું યુદ્ધ ન લડવાનું તારું જો એ નિર્ણય થયો, તો એનાથી વધારે એટલે કે જે તારો સ્વધર્મ છે, ક્ષત્રિય ધર્મ છે, તો અને તે યુદ્ધ ભૂમિમાંથી તું ભાગી ગયો જ્યારે તારી સામે લલકાર તરીકે બધા ઊભા છે, તો એવી પરિસ્થિતિ પહેલા એને સમજાવે છે કે જો આવી સ્થિતિમાં તો યુદ્ધ ભૂમિ છોડી અને તારો ક્ષત્રિય ધર્મ તે નો નિભાવ્યો, તારો સ્વધર્મ તે નો નિભાવ્યો, તો એના કરતા વધારે દુઃખદાયક કઈ નહીં હશે. ફોરગેટ અબાઉટ ધ પેલા સુખની અથવા આનંદની તો તું ચિંતા જ ન કર, પણ આ જેટલું તને દુઃખ આપશે ને એનાથી વધારે દુઃખ એક ક્ષત્રિય માટે કઈ નહીં હશે. તો કઈ શું દુઃખ હશે? તો કે આ જે બધા સામે ઊભા છે ને દુર્યોધનમાં, સૌથી પહેલા તો દુર્યોધન ને કર્ણ અને બધા તો એકદમ તાક લાઈને જ બેઠા છે કે ક્યારે મારી સામે યુદ્ધ કરે ને હું પણ એને હણું ને એ બધું કરું. એ સૌથી પહેલા તારી નિંદા કરશે, તારી મસ્કરી ઉડાવશે અને ગમે તેવા શબ્દો બોલશે. અને એ ક્ષત્રિય માટે એ તારા માટે કોઈ દી સહન નહીં થાય. સૌથી વધારે દુઃખ દેનાર તારા માટે એ ચીજ, એ અવસ્થા હશે, એ સિચ્યુએશન હશે. એના શબ્દોને તું કોઈ દી સાંભળી નહીં શકે. એવી કઠોર રીતે ભગવાન શ્રી કૃષ્ણને સમજાવવાનું કે છે કે તારા દુશ્મનો ઘણા નિંદાકારક શબ્દોમાંથી તારું વર્ણન કરશે. અને તારી જે ક્ષમતા જે કે છે ને બહુ મોટો અર્જુન આ છે, તારી ક્ષમતાને ઓછી ગણાવી, તને વીક એટલે કે તમારે નિર્બળ ગણાવી, તને કાયર ગણશે તારે અને તારી મસ્કરી ઉડાડશે. તો આના કરતા વધારે દુઃખદાયક તારા માટે શું હોય? કેટલું સરસ જવાબ છે આપણે જોવા જઈએ તો. પેલા પ્રેક્ટિકલી સિચ્યુએશન જોઈએ, કારણ કે ત્યારે તો પ્રેક્ટિકલ ભગવાને સમજાવવાનું હતું ને અર્જુનને કે ભાઈ તારે યુદ્ધ કરવું શું કામે જરૂરી છે. તો એ સરસ રીતે કે સમજાવે છે. હવે પછી જોઈએ કે ભાઈ 37મા શ્લોકમાં પાછું આટલું સરસ રીતે કઠોર રીતે સમજાવ્યા પછી બી પાછું એને વાળે છે ભગવાન શ્રી કૃષ્ણ. શું કે છે? હે કુંતી પુત્ર, પાછું અહીંયા ત્રીજા નામથી બોલાવે છે. હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ, અથવા જો તું જીતીશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દ્રઢ નિશ્ચયપૂર્વક ઉભો થા અને યુદ્ધ કર. દેટ મીન્સ હવે ભગવાન શ્રી કૃષ્ણ એને કહે છે કે ઇનડાયરેક્ટલી એને કહે છે કે તારે યુદ્ધ તો લડવું જ પડશે. અને યુદ્ધ લડતા લડતા જો તું હણાઈ ગયો, જો તું મૃત્યુ પામ્યો, તો તું સ્વર્ગ પ્રાપ્ત કરીશ. અને જો તું જીતી જઈશ તો તને આખી પૃથ્વીનું સામ્રાજ્ય મળવાનું છે. હસ્તિનાપુરની ગાદી, તમારે ઇન્દ્રપ્રસ્થની ગાદી, બધાને તને મળવાનું છે. અને ઇનડાયરેક્ટલી તું સમ્રાટ થઈ શકીશ અને આખી પૃથ્વીનું તારે રાજ્ય ભોગવીશ. એટલે કે હવે એને એક પાછું તમારે વાળીને કહે છે કે તારા તો બંને હાથમાં લડ્ડુ છે. જો તું હારીશ તો તને સ્વર્ગની પ્રાપ્તિ થશે, અને જો તું જીતીશ તો આખા પૃથ્વીનું તો સામ્રાજ્ય ભોગવીશ તમારે. એવી રીતે તેવી દૃઢ નિશ્ચયપૂર્વક ઉભો થા અને યુદ્ધ કર. હવે ઇનડાયરેક્ટ એને ઇન્સ્પાયર બી કરે છે કે અત્યારે તારે તારો સ્વધર્મ નિભાવવો જોઈએ. ઉભો થા, આમ કે ઉભો થા અને યુદ્ધ કર. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એના બીજા પ્રશ્નનો જવાબ આપે છે કે ભાઈ મને શું આનંદ મળશે એના માટેનું. આ એનો જ એક સિમ્બોલિક પિક્ચર છે. અહીંયા એને કહે છે કે ઉભો થા અને યુદ્ધ કર. અને પછી કહે છે કે જો તું જીતીશ તો તને સોરી હણાઈ ગયો તો તું સ્વર્ગ પ્રાપ્ત કરીશ, અને જો તું જીતીશ તો આખી તમારે પૃથ્વી ઉપર તું રાજાનું સામ્રાજ્ય ભોગવીશ. હવે એનો ત્રીજા પ્રશ્નનો આપણે જવાબ લઈએ. ત્રીજા પ્રશ્ન શું હતો? તો કે પાપ. પાપ એટલે શું ફિલિંગ થતું હતું અર્જુનને કે ભાઈ હું ગુરુ હત્યા કરીશ, ભીષ્મ પિતામહ જેના ગોદીમાં હું રમ્યો છું નાનપણથી, એને હું હત્યા કરીશ, તે બધું પાપ કરવા જઈ રહ્યો છું. તો એને સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ 38 થી લઈને 53મા શ્લોકમાં સમજાવે છે. એમાં આપણે આ 40મો શ્લોક લઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ પ્રયાસમાં કોઈ ખોટ અથવા ઘટાડો નથી, અને આ માર્ગ પર થોડી પ્રગતિ કરવાથી કોઈ પણ વ્યક્તિ સૌથી ખતરનાક પ્રકારના ભયથી સુરક્ષિત થઈ શકે છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણને શું સમજાવવા માંગે છે કે ભાઈ તું જો તારા સ્વધર્મના રસ્તા ઉપર ચાલતો હોય, અથવા તો ભગવાને સૂચવેલા તારા કર્મ કરતો હો, તો એમાં તને કોઈ જાતની કોઈ ક્ષતિ નથી. અને એમાં કોઈ પણ તું કર્મ કર એનો તને ભયથી તમારે સુરક્ષિત થઈ જાય છે, અને કોઈ જાતનો ડર રહેતો નથી. એના માટે અહીંયા આપણે બે એક્ઝામ્પલ લઈએ. સૌથી પહેલા આપણે હનુમાનજીનો એક્ઝામ્પલ લઈએ. જ્યારે હનુમાનજી લંકા જાય છે અને રાવણ એની પૂંછડીમાં આગ લગાડે છે, ત્યારે આખી લંકામાં આગ લગાડી દે છે, અને તમારે પાછું રામ ભગવાન પાસે આવે છે અને કહે છે. તો આ રીતે તમારે એને શું કર્યું કર્મ તમારે? તો કે ભાઈ ભગવાનના સૂચવેલા રસ્તા ઉપર ચાલ્યો, અને ભગવાનના
કર્મ રસ્તા ઉપર જ એને કર્મ કર્યું કે ભાઈ આખી લંકાને આગ લગાવી, તો એમાં પણ એને કોઈ પાપ ન લાગ્યું. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એક હનુમાનજીનો આપણે એક્ઝામ્પલ લીધો, અને બીજો એક્ઝામ્પલ એ જ રામના કાળમાં જ આપણે લઈએ. અહીંયા આપણે વિભીષણનો ફોટો છે. વિભીષણ જયારે રાવણનો સાથ છોડી દે છે ત્યારે એને કહે છે ને કે કુલદ્રોહી છે, આપણે કુલ દોષ લાગેલો છે, તું જેને કહે ને દેશદ્રોહી છો, એવી રીતે ઘણા બધા એના માટે લાછન લાગે છે અને ભગવાન રામના શરણે આવે છે. તો એ જયારે છે ને ધર્મની સાથે રહેવા માંગે છે, કારણ કે સીતાનું હરણ કર્યું ખોટું હતું, અધર્મી કામ હતું રાવણે જે કર્યું હતું, એટલા માટે એનો સાથ છોડી, દેશ છોડી અને ભગવાન રામની શરણાગતિ આવે છે. તો આ રીતે પણ એને ભગવાનના સૂચવેલા કર્મ કર્યા. તો અહીંયા પણ જયારે ભગવાન શ્રી કૃષ્ણ એને કહે છે કે ઉભો થા અને યુદ્ધ કર, એટલે કે ભગવાનના આદેશ પ્રમાણે જો કોઈ આપણે કર્મ કરતા હોઈએ અથવા ભગવાનના સૂચવેલા કોઈ રસ્તા ઉપર આપણે આગળ વધતા હોઈએ અને એમાં આપણે કોઈ કર્મ કરતા હોઈએ તો એમાં કર્મનો આપણને કોઈ પાપ લાગતો નથી. અહીંયા અર્જુન માની લે એના ગુરુને બી મારી નાખે, ભીષ્મ પિતાને બી મારી નાખે તો પણ એને કોઈ પાપ લાગશે નહીં, કારણ કે ધર્મના રસ્તા ઉપર છે અને પોતાનો સ્વધર્મ નિભાવતા એ તમારે સામેવાળા દુશ્મનોની હત્યા કરે છે. તો આ રીતે એને કોઈ જાતનો કોઈ પાપ લાગે નહીં. એટલે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણને સમજાવે છે કે આ રસ્તા ઉપર, એટલે કે આધ્યાત્મિક રસ્તા ઉપર અથવા તો સ્વધર્મ રસ્તા ઉપર જો તું આવું કોઈ બી કર્મ કરીશ તો જેનાથી તને કોઈ ક્ષતિ પણ નહીં થાય, તને કોઈ પાપ નહીં લાગે. હવે આના ઉપરથી આપણે એક આજની સંદર્ભમાં બી જોઈ લઈએ કે 6 ચીજ એવી છે કે જેના આપણે કોઈ આપણા ઉપર એવું કોઈ વાર કરે અને આપણે એને એના ઉપર હુમલો કરીએ કે કાંઈ કરીએ તો એનું પણ પાપ આપણને ન લાગે. સૌથી પહેલા તો શું છે, ઝેર આપણા, કોઈ આપણને ઝેર આપીને મારવાની કોશિશ કરે, જેમ દુર્યોધને ભીમને કરી હતી. પછી ઘરમાં આગ લગાડનાર, જેમ દુર્યોધને લાક્ષાગૃહમાં કુંતી સહિત, એટલે કે તમારે એની માતાની દેરાણી તરીકે, એટલે કે એસ ગુડ એસ માતા કહેવાય, એની સાથે તમારે 6 જણને આગ લગાડીને ભસ્મ કરવાની કોશિશ કરી હતી. પછી જીવલેણ હથિયારોનો હુમલો કરનાર, કોઈ આપણા ઉપર એકદમ જીવલેણ હથિયાર લઈને આવે અને આપણે સેલ્ફ ડિફેન્સમાં જો કાંઈ એવી રીતે કરીએ તો એના પણ આપણને કોઈ પાપ ન લાગે. પછી એ છે ધન લૂંટનાર. ધન લૂંટનાર એટલે કે આપણે આજની રિસેન્ટ ટર્મ્સમાં આપણે યુઝ કરી શકીએ કોઈની સાથે ચીટિંગ કરવી, ફ્રોડ કરવી અને એની પાસેથી આપણે એનું જે ધન હોય એ આપણે વગર ઓલા રીતે આપણે લઈ લેવું, છીનવી લેવું. તમારે જેમ કે કહીએ ને કોઈ ખોટા કાગજાત ઉપર સાઇન કરાવી અને એની બધું આપણે લઈ લેવી. આજે જેમ કે ઓનલાઈન ફ્રોડ ને બધું જે થાય છે એ બધું તમારે એ જ એવા ગુના કહી શકીએ આપણે. તો આ છે ધન લૂંટનારમાં આવે. બીજાની જમીન પર કબજો કરનાર, ઇનડાયરેક્ટલી દુર્યોધને તમારે જયારે યુધિષ્ઠિર રાજા બન્યો તો એનો રાજ્યાભિષેક થઈ ગયો હતો અને પાછો આવે ત્યારે નથી આપતો, દેટ મીન્સ દુર્યોધને એની જમીન ઉપર કબજો જ કર્યો હતો. તો ઇનડાયરેક્ટલી એની જમીન ઉપર કબજો કરવો, જેને પત્નીનું અપહરણ કર્યું હોય, જેમ કે રાવણે સીતાનું કર્યું. અહીંયા પણ આપણે જયારે દ્રૌપદી ઉપર થાય છે એની ચીરહરણની કોશિશ કરવામાં આવે છે. આ રીતે જ આપણે જે 6 અપરાધો છે એ 6 અપરાધોમાં આપણે જો સામેવાળા માણસનો આપણે કોઈને ક્ષતિ કરીએ અને આવેશમાં કાંઈ પણ એવું બીજું થઈ જાય તો એ પાપ કહેવાતું નથી. હવે આમાં તમને બીજો એક પ્રેક્ટિકલ દાખલો બી આપું. સ્વધર્મ નિભાવતો, જેમ કે આપણે પેલો જલ્લાદ હોય ને જેલમાં, જે માણસને ફાંસીના માછડે ચડાવવાના હોય ત્યારે છેલ્લે એક તમારે ખેંચે જેથી પેલું પાટિયું ખસી જાય અને માણસ તમારે ફાંસીથી મરી જાય તમારે. તો એ માણસ જે કર્મ કરે છે, હવે એનો સ્વધર્મ છે તો એને એનું પાપ નથી લાગતું કે ભાઈ એને તો ઓલા માણસને ફાંસી ચડાવ્યો, કે ભાઈ એને તો ફાંસી ચડવાનું હતું, એને કોઈક એવું કંઈક હશે અને નિર્ણય આવ્યો કે ભાઈ એને ફાંસીની સજા થાય અને આ માણસ એનો ખાલી સ્વધર્મ નિભાવે છે. એનું કર્મ છે કે ભાઈ જે માણસને ફાંસીની સજા થઈ હોય એને ઓલું ખેંચવાનું જેથી પાર્ટી ઓસી જાય ને માણસને ફાંસી થઈ જાય. તો એવા બધા આપણે કર્મ જેમાં હોય કે જે અનાયાસે એને કરવા પડતા હોય પોતાનો સ્વધર્મ નિભાવતા તો એમાં કોઈ જાતનું એને પાપ લાગતું નથી. હવે ચોથા પ્રશ્નનો જવાબ લઈએ આપણે 45 અને 46માં શ્લોકમાં. કેટલા વાગ્યા છે તમારે? ઓકે, ચોથો પ્રશ્ન શું હતો જે બહુ એને લાંબો કર્યો હતો? કૌટુંબિક પરંપરાઓ. તો એનો ભગવાન શ્રી કૃષ્ણ 45 અને 46માં શ્લોકમાં જવાબ આપે છે. એટલે આપણે લઈએ 45મો શ્લોક. વેદમાં મુખ્યત્વે પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન છે. મેં કીધું ને કે એક શ્લોક એવો છે જેમાં પ્રકૃતિ વિશે આવે છે. સમસ્ત હેતુ તથા અને લાભ તથા સુરક્ષાની બધી ચિંતાઓથી મુક્ત થઈને આત્મપરાયણ બનો. અને 46 શ્લોકમાં કહે છે જે હેતુઓ એક નાના કુવાથી સારે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થાય છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણવા માટે વેદોનો સર્વ આશય સિદ્ધ થઈ જાય છે. હવે આના સંદર્ભમાં છે ને એક નાનકડો એક્ઝામ્પલ આપીશ. જેમ કે આપણે શું છે પહેલાના ટાઈમમાં
આપણે જેમ કે આપણે ગુજરાતનું જ એક્ઝામ્પલ લઈએ, પેલા ઘણા વખત પેલા શું થોડી ઘણી પાણીની અછત રહેતી, તો ઓલા શું નાના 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 બધા જળાશયો બનાવેલા હોય જેમાં પાણીને સેવ કરે, પાણીને સંગ્રહી રાખે તમારે, અથવા ઘરમાં બી અલગ અલગ રીતે બધામાં પાણીને સંગ્રહી રાખે. હવે જ્યારે માની લો આપણે એવી રીતે સિચ્યુએશન હોય અને આપણી પાસે અલગ અલગ બીજા મોટા જળાશયો બી હોય, હવે જ્યારે જે મોટા જળાશયો હોય જેમાં પાણીનું મોટું ભાગે કન્ઝર્વેશન અથવા પ્રોટેક્શન થાય અને પાણી ભરેલું હોય, તો શું એની સામે આપણે નાના નાના જળાશયોની આપણને જરૂર પડે? ડેફિનેટલી નોટ. વી ડુ નોટ કેર અબાઉટ ધેટ કે ભાઈ આપણે ઠીક છે ઓલા મોટા મોટા તળાવ છે, કુવા છે, આ છે, બધામાં તો પાણી ભરેલું જ છે ને, હવે આપણે બધાની જરૂર નથી, એટલે આપણે એને ડિસ્કાર્ડ કરી દઈએ, ઇગ્નોર કરી દઈએ. તો એવી જ રીતે એમ છે કે ભાઈ માની લો એક બીજું એક્ઝામ્પલ આપું, આપણે એક ઝાડ હોય તમારે, તો એ ઝાડમાં શું છે આપણે પાણી આપણે એને પીવડાવીએ તમારે, તો એ પાણી જ્યારે આપણે પીવડાવીએ ત્યારે આપણે શું એના ડાળીઓ, એના પાંદડા, એના બધાને આપણે પાણી આપીએ છીએ? બધાને આપણે પાણી નથી આપતા. આપણે શું એના મૂળમાં જ્યારે આપણે પાણી આપીએ તો ઓટોમેટિકલી બધામાં પાણી પહોંચી જાય છે, એના થડ રૂપી, એની ડાળ રૂપી, વૃક્ષો રૂપી, એના પાંદડા રૂપી બધામાં તમારે પાણી પહોંચી જાય છે. તો એવી જ રીતે અહીંયા જે અર્જુનના કૌટુંબિક પરંપરાઓનો જે દાખલો આપે છે અને બહુ લાંબુ એનું વિશ્લેષણ કરે છે, ભગવાન શ્રી કૃષ્ણને સંક્ષિપ્તમાં સમજાવે છે કે ભાઈ આ બધી તારી કાલ્પનિક અવસ્થાઓ છે અને બધી પરંપરાઓ છે. હવે એમાં એવું છે ને કે ભાઈ આજે તું જે દાખલો બેસાડીશ એ જ ભવિષ્યમાં લોકો બધા કરવાના છે. આજે તું જેમ કે અહીંયાથી યુદ્ધ ભૂમિ છોડીને વયો ગયો, તો ભવિષ્યમાં બધા એમ યાદ કરશે એટલો મોટો મહારથી અર્જુન યુદ્ધથી ડરી ગયો અને યુદ્ધ છોડીને વયો ગયો, તો લોકો એને અનુસરશે. એટલે જેમ કે છે ને કે ભાઈ જે હેતુઓ એક નાના કુવાથી સારે છે તે બધા હેતુ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થાય છે. તો જે અત્યારે જે માન્યતાઓને બધું ચાલે છે, ઓકે, પણ જો તું આવું એક્ઝામ્પલ બેસાડીશ તો પછી હવે લોકો એ પ્રમાણે માનવા માંડશે. તો પછી આજે કૌટુંબિક પરંપરાને બધું જે છે, આજે જેમ કે માની લો એ વિચારતો હતો કે ભાઈ આપણા પૂર્વજોનું તમારે દુર્ગતિ થશે, તો આજે શું એ લડ્યો તો બધું તમારે સમાપ્ત થઈ ગયું? આજની તારીખમાં અત્યારે ભાદરવા મહિનામાં આપણે શ્રાદ્ધ દઈએ છીએ બધાને, તો પછી ક્યાંથી તમારે લુપ્ત થયું? એટલે એમાં કોઈ ચેન્જ આવ્યો જ નહીં. તો એની જે સિચ્યુએશન હતી, જે ડિસ્ક્રાઇબ કરવાની એની જે લાંબી હતી, કાલ્પનિક હતી, અને ભગવાન શ્રી કૃષ્ણને એક બહુ સરળતાથી સમજાવે છે કે ભાઈ તું જેવો દાખલો બેસાડીશ એવું તારે બધા એને અનુસરશે. એટલે કે એ બધી પરંપરાઓની બધાની તારે કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. હવે પછી એનો પાંચમો હતો અસમંજસ, એટલે કે કન્ફ્યુઝન, ડબલ માઇન્ડેડ. એનો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા જવાબ આપે છે 41મા શ્લોકમાં. હે કુરુનંદન, પાછું એક બીજા નામથી બોલાવે છે. આ બધા અર્જુનના અલગ અલગ નામ છે, લગભગ 60 એવા નામ છે જે મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું, અલગ અલગ નામથી સંબોધે છે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને. જે મનુષ્ય આ માર્ગ પર છે તેઓ ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે. જેઓ દ્રઢ નિશ્ચયી નથી તેમની બુદ્ધિ અનેક વિભક્તિ થયેલી હોય છે. હવે અહીંયા શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ? જે મનુષ્ય આ માર્ગ આપણે જે વર્ડ છે બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ માર્ગ એટલે શું? પોતાનો સ્વધર્મ વાળો માર્ગ, અથવા તો ભગવાને સૂચવેલા માર્ગ, અથવા તો ભગવાનના સૂચવેલા રસ્તા ઉપર આપણે કોઈ કર્મ કરતા હોઈએ એ માર્ગ. એટલે આ બે એની ડેફિનેશન છે આ માર્ગ. એટલે જે માણસો આ માર્ગ ઉપર ચાલતા હોય છે એકદમ દ્રઢ નિશ્ચય વાળા હોય છે તમારે, અને એને કોઈ જાતનું કઈ મનમાં કન્ફ્યુઝન હોતું નથી, અને પોતાના નિશ્ચયથી તમારે એના ઉપર આગળ વધે છે. તેઓ ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા છે અને તેમનું ધ્યેય એક જ હોય છે કે ભાઈ મારે મારો સ્વધર્મ નિભાવવો છે, અથવા તો મારે ભગવાને સૂચવેલું કાર્ય કમ્પ્લીટ કરવું છે, અથવા તો ભગવાનના સૂચવેલા માર્ગ ઉપર મારે આગળ વધવું છે અને આની મારે પ્રાપ્ત કરવી છે. આવા દ્રઢ નિશ્ચયથી લોકો થયેલા હોય છે અને એ લોકોની બુદ્ધિ તમારે કોઈ વિભક્ત થયેલી, એટલે કે ડિવાઇડેડ નથી, એટલે કે ડબલ માઇન્ડેડ વાળી બુદ્ધિ હોતી નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એનું કન્ફ્યુઝન અને ડબલ માઇન્ડેડ દૂર કરે છે. અને એના માટે હજી બીજો શ્લોક કહે છે કે જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ તથા ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે તથા આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે, તેમના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ હોતો નથી. ધેટ મીન્સ કે હવે સિક્કાની બીજી બાજુ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. પહેલા સમજાવે છે કે જે આ લોકો આ માર્ગ ઉપર ચાલે છે, હવે એવા પણ માણસો હોય ને કે જે બી તમારા ભૌતિક દુનિયાથી તમારે મોહથી ને બધાથી તમારે એટ્રેક્ટ થાય, અને એ ઇન્દ્રિયો ભોગ અથવા તો તમારે આપણે ઇન્દ્રિયોના વિષયો, ઇન્દ્રિયોના સુખ માટે જીવતા હોય, તો એ લોકો શું છે કે લોકો તેમના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા માટે કોઈ દ્રઢ સંકલ્પ થતો નથી. એ લોકો શું મને ખાઓ પીઓ મોજ કરો. એટ મીન્સ કે સિક્કાની બીજી બાજુ જેવા માણસો હોય છે એવા માણસો પણ સમજાવે છે. એ એટલા માટે સમજાવે છે કે ભગવાન શ્રી કૃષ્ણ જાણે છે કે અર્જુન તો મારો ભક્ત છે, મારો મિત્ર બી છે, અને એટલા માટે એ અનુસરશે નહીં. પણ આ
આપણા માટે સમજવા જેવું છે કે આજે આપણે ઘણા લોકો શું છે, ભૌતિક દુનિયામાં આપણે ઇન્દ્રિય સુખ પાછળ જ પડેલા છે અને ભક્તિ માર્ગ ઉપર આપણે આગળ વધી જ નથી શકતા અને ભગવાનના સૂચવેલા રસ્તા ઉપર આપણે આગળ નથી વધી શકતા, એટલે આપણે ભગવાનની પ્રાપ્તિ બી નથી કરી શકતા. તો આ આપણા માટે વધારે ઇમ્પોર્ટન્ટ છે આ શ્લોક, કે ભાઈ આપણે આવી ડબલ માઇન્ડેડ આવું કન્ફ્યુઝન આપણે લાઈફમાંથી દૂર કાઢવું જોઈએ અને આપણું એક જ જીવનનું લક્ષ્ય હોય. સૌથી પહેલા તો આપણે આવ્યા છીએ શેનામાં, આપણે કોણ છીએ? તો કે ભાઈ આપણે આત્મા છીએ અને આત્માનું લક્ષ્ય શું છે? તો કે ભાઈ પરમાત્માની પ્રાપ્તિ. બસ વસ્તુ પૂરી થઈ ગઈ, એના પછી આગળ બધું કઈ છે જ નહીં. હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણ એના 5 પ્રશ્નોનો જવાબ આપી દીધો. હવે થોડુંક એક્સ્ટ્રા જ્ઞાન આપે છે જેથી કરીને આપણે કહીએ છીએ ને, આપણે આ અધ્યાયને સારાંશ યોગ તરીકે બી કહેવાય છે અથવા તો ગીતા સાર તરીકે. તો એ શું કામે કહેવાય છે? તો કે 54મા શ્લોકમાં તમારે જ્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે કે ભાઈ સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા શું, ત્યારે 55 થી લઈને 72મા શ્લોક એટલે કે 18 શ્લોક, એ 18 શ્લોકમાં આપણે ગીતાનો 18 અધ્યાયનો સારાંશ આવેલો છે. એટલા માટે આને કહેવાય છે સારાંશ યોગ અથવા તો ગીતા સાર. તો હવે આપણે જોઈએ જે ભગવાન શ્રી કૃષ્ણ એક્સ્ટ્રા એને જે જ્ઞાન આપે છે એ આપણે પહેલા સમજવાની કોશિશ કરીએ. આજે આપણે ત્રિગુણી માયા ઉપરનું જે મેં કીધું પ્રકૃતિ ઉપર ભગવાન શ્રી કૃષ્ણ એક શ્લોકમાં સમજાવે છે, તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે. આ શ્લોક બહુ પોપ્યુલર છે, કર્મણ્યેવા અધિકાર હસ્તે મા ફલેષુ કદાચન વાળો શ્લોક. તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવા પણ કદી આસક્ત થઈશ નહીં. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ ચીજ આપણને સમજાવે છે. આ આપણને કર્મ માટે બી છે. જેમ બે રીતે આ શ્લોક આપણને એપ્લિકેબલ થાય છે. એક તો ભક્તિ પ્રકૃતિ જે 3 ગુણોથી આપણે છે એના ઉપર બી આપણને લાઈટ ફેંકે છે થોડી ઘણી, અને કર્મ ઉપર આપણે કેવી રીતે કર્મ કરવા જોઈએ એના ઉપર બી આપણને લાઈટ ફેંકે છે. સૌથી પહેલા તો કે ભાઈ આપણે આપણા જે નિયત કર્મ છે, આપણું સ્વધર્મ કર્મ છે અથવા તો ભગવાનની પ્રાપ્તિના રસ્તા ઉપર જે કર્મ છે એ આપણે કર્મ આપણે કોઈ બી ઈચ્છા અથવા ફળની પ્રાપ્તિની આશા રાખીને ન કરવા જોઈએ. આપણે નિષ્કામ એટલે કે નિષ્કામ કર્મયોગ આપણે 3જા અધ્યાય અને 5મા અધ્યાયમાં બહુ સરસ રીતે જાણશું, કારણ કે બંને અધ્યાય કર્મયોગ ઉપર જ છે. તો એવી રીતે કરવા જોઈએ અને જે કાંઈ પણ કર્મ કરીએ આપણે ભગવાનને સમર્પિત કરીને કરવા જોઈએ અને ભગવાનને સમર્પિત કરીને એના તરફથી કોઈ બી આપણને આશા રાખીને ફળની ઈચ્છા રાખીને આપણે કરવા ન જોઈએ. અને પ્લસ પાછું એવું બી છે કે આપણે માની લો કોઈ ફળની ઈચ્છા ન રાખીએ તો શું ઘણી વાર આપણને કોઈ કર્મ હોય ને, ઠીક છે ચાલ ને મારે કરવાનું છે ને લાવ ને કરી દો, એવી રીતે બી નહીં. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એ પણ ક્લિયર કરે છે કે ભાઈ અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. ધેટ મીન્સ કે આનો મતલબ બહુ આમ ઊંડો છે. આપણું સ્વકર્મ જે છે આપણે કરવું છે. હવે એમાં આપણે આસક્ત તો નથી થવાનું, પણ આસક્ત નહીં થવાની સાથે સાથે આપણો એવો ભાવ બી ન આવવો જોઈએ કે ભાઈ કરવા ખાતર કર્યું છે ને ચાલ ને કરી નાખવું, હવે પતાવી દઉં લાવ ને, એવી રીતે પણ નહીં. આપણું 100% આપણે એમાં કર્મમાં આપવાનું છે. આપણું 100% માઇન્ડ, બોડી અને આપણા એફર્ટ્સ એમાં આપવા જોઈએ અને સાથે સાથે આપણે ઈચ્છા બી નથી રાખવાની, ફળની બી ઈચ્છા નથી રાખવાની અને એ રીતે કર્મ આપણે સંપન્ન કરવું જોઈએ. ત્યારે જઈને આપણે કહેવાય નિષ્કામ કર્મયોગ અથવા તો આપણે કર્મફળ ત્યાગ. આ બે ચીજ આપણને ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોક દ્વારા આપણને સૂચવે છે. પ્રભુજી કેટલા વાગ્યા છે? મારી સામે ઘડિયાળ નથી. તમારે કેટલો ટાઈમ છે આપણી પાસે? તો થોડુંક ડિટેલમાં. હરે કૃષ્ણ. 7:04. હા ટાઈમ છે. ઓકે ચાલો ટાઈમ થઈ ગયો છે. થોડુંક ફાસ્ટ જ કરું છું. હવે આપણે આવે છે 55મો શ્લોક, એટલે જેમ મેં કીધું ને 54મા શ્લોકમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે કે સ્થિત પ્રજ્ઞ માણસની ડેફિનેશન શું. તો 55 થી લઈને 72 શ્લોક ભગવાન શ્રી કૃષ્ણ સ્થિત પ્રજ્ઞ માણસની ડેફિનેશન સમજાવે છે. અને સ્થિત પ્રજ્ઞ એક એવો શબ્દ છે કે વી શુડ બી થેન્કફુલ ટુ ગીતા, કે ભાઈ એ શબ્દ છે ને આપણને ભગવદ્ ગીતામાંથી મળેલો છે. અને આપણે અહીંયા એક શબ્દ છે, આનું તમે પ્રોપર ટ્રાન્સલેશન ગમે તે લેંગ્વેજમાં કરી જવું હંમેશા 2 વર્ડમાં થશે, એક વર્ડમાં આનું ટ્રાન્સલેશન થશે જ નહીં. જેમ કે સ્થિત એટલે શું? તમારે સ્ટેબલ, અને પ્રજ્ઞ એટલે કે બુદ્ધિ એટલે કે માઇન્ડ. આપણે કે સ્ટેબલ વિઝડમ, સ્ટેબલ માઇન્ડ કે એવી રીતે કોઈ બી તમે ભાષામાં આનું રૂપાંતર કરી જો 2 શબ્દ નીચે થશે જ નહીં. સ્થિત પ્રજ્ઞ એક એવો શબ્દ છે કે જે એક શબ્દ તરીકે છે અને આપણને ભગવદ્ ગીતામાંથી મળેલો છે. તો ભગવાન શ્રી કૃષ્ણ પહેલા કહે છે 55મા શ્લોકમાં,
શ્રી ભગવાને કહ્યું, હે પાર્થ, જ્યારે મનુષ્ય મનોધર્મની ઉત્પન્ન થનારી ઇન્દ્રિય તૃપ્તિની સમસ્ત કામનાઓનો પરિત્યાગ કરી દે છે અને આ રીતે વિશુદ્ધ થયેલ મન આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે, તો એ વિશુદ્ધ દિવ્ય ચેતનાને પ્રાપ્તિ સ્થિત પ્રજ્ઞા કહેવાય છે. અહીંયા સ્થિત પ્રજ્ઞા મનુષ્યની એટલે સ્થિત પ્રજ્ઞા માણસની ભગવાન વ્યાખ્યા આપે છે, ડેફિનેશન આપે છે કે સંપૂર્ણ રીતે બધી ઇન્દ્રિય તૃપ્તિના જે વિષયો છે, ઇન્દ્રિય તૃપ્તિ માટેના જે ભોગો છે, એ બધાનો એને પરિત્યાગ કરેલો છે. અને આ રીતે જ્યારે પરિત્યાગ કરે છે ત્યારે એનું મન વિશુદ્ધ થઈ જાય છે, એની આત્મા શુદ્ધ થઈ જાય છે. એટલે કે વિશુદ્ધ થયેલ મન આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે અને પોતાના આત્મ સંતોષ સાથે જ તમારે જીવે છે. અને આ રીતે તો એ વિશુદ્ધ દિવ્ય ચેતનાને પ્રાપ્ય સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. એટલે સૌથી પહેલા આપણી જે ઈચ્છા છે, ડિઝાયર છે, મનોકામના જે છે, એ બધાનો આપણે પરિત્યાગ કરવાનો છે. આપણે શ્રીલા પ્રભુપાદાનું એક એક્ઝામ્પલ છે કે જેમણે પોતાની બધી ઈચ્છાઓનો ત્યાગ કરી પોતાનું સંપૂર્ણ જીવન આપણે કૃષ્ણ કોન્શિયસનેસને મૂવમેન્ટમાં ફેલાવવામાં સરસ રીતે તમારે પોતાનું જીવન ગાળ્યું હતું. પછી 59માં શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, આપણે અહીંયા બધા શ્લોક નથી લેતા, ઇમ્પોર્ટન્ટ શ્લોક લઈએ છીએ. દેહધારી જીવને ઇન્દ્રિય ભોગ પરત્વે ભગે પર પ્રતિબંધ આવે તો પણ તે વિષયનો ભોગવવાની ઈચ્છા રહે છે, પરંતુ કૃષ્ણ ભાવનામાં ઉત્કૃષ્ટ રસનો અનુભવ થયા પછી વિષયનો રસ જતો રહે છે અને તે ભક્તિમાં સ્થિર થઈ જાય છે. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ શું છે, આપણને એક માઇન્ડ કંટ્રોલની મેથડ આપે છે કે ભાઈ આપણે જબરજસ્તી આપણી ઈચ્છાઓને દબાવવાની નથી. એટલે કે આપણે જે માની લો સ્પ્રિંગ હોય, સ્પ્રિંગને આપણે દબાવીએ તો શું એક દિવસ જયારે પાછી ઉછળે ને તો એવી રીતે ઉછળે ને આપણને ઓર ડેમેજ કરે, આપણને ઓર નુકસાન આપે. એટલે આપણે ઈચ્છાઓને શું છે મનમાંથી કાઢી નાખવાની છે, મનમાંથી આમ ખરી પાડવાની છે કે જે આપણી સામે બી આવે ને તો એ આપણને કોઈ એવી ઈચ્છા જ ન થાય આપણને કે ભાઈ ઠીક છે, ઇટ્સ ઓકે. એવી ટાઈપથી જયારે મનમાંથી ઈચ્છાઓ ખરે ત્યારે જઈને આપણે કહેવાય કે સારી સેન્સમાં આપણે ટ્રુ સેન્સમાં આપણે ઈચ્છાઓનો ત્યાગ કર્યો છે. અને એના માટે શું છે તો કે ભાઈ એનું સોલ્યુશન બી બતાવે છે, પરંતુ ઉત્કૃષ્ટ રસનો અનુભવ થયા પછી એટલે કે કૃષ્ણમય ભાવના જયારે આપણા મનમાં જાગી જાય ત્યારે આપણને એના સિવાય ભગવાન શ્રી કૃષ્ણ સિવાય બીજું કાંઈ દેખાય નહીં, બીજું કાંઈ સંભળાય નહીં, બીજું કાંઈ અનુભવાય નહીં. બાકી બધી જે ઈચ્છા હોય આપણી સાઈડ થઈ જાય અને આપણને હંમેશા આપણે કૃષ્ણમય થઈએ કે ભાઈ હા બસ ઓકે. એવી ત્યારે આપણે જેને કે એક નશો ઘટાડવા માટે એના માટે બીજો કોઈ સારો નશો આપણને જોઈએ ને ત્યારે જ આપણે ઓલો પેલો નશો જાય આપણો. તો એમ એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવવા માટે કહે છે કે દરેક ઈચ્છાઓનો ત્યાગ ત્યારે જ થઈ શકે જ્યારે એની બધી ઇન્દ્રિયો કૃષ્ણમય જીવન બની શકે તમારે. ત્યારે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એકનો પ્રોબ્લેમ બી બતાવે છે અને સાથે સાથે એનું સોલ્યુશન બી બતાવે છે. હવે 62 અને 63માં શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે ગુસ્સો આવે છે ને એની આખી પ્રક્રિયા જે સાયકોલોજી છે ને બહુ સરસ રીતે સમજાવે છે. કોઈ એક સારો સાયકોલોજીસ્ટ બી આટલી સરસ રીતે કદાચ નહીં સમજાવી શકે, એટલી સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. તો આપણે બંને શ્લોક સાથે લઈ લઈએ, પછી એની કમ્બાઇન્ડ સ્લાઇડ છે એવી જોઈ લેશું. ઇન્દ્રિય વિષયનું ચિંતન કરવાથી મનુષ્યને તેમાં આસક્ત થાય છે અને આવી આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે તથા કામમાંથી ક્રોધ ઉદ્ભવે છે. એટલે કે ક્રોધ અને ગુસ્સો કેવી રીતે આવે છે એનું રીઝન બતાવ્યું. પછી ક્રોધથી હવે એની ઇફેક્ટ બતાવે છે. ક્રોધથી પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે અને મોહને કારણે સ્મરણ શક્તિનું વિભ્રમ થઈ જાય છે. જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય છે તો બુદ્ધિ નષ્ટ થઈ જાય છે અને બુદ્ધિ નષ્ટ થવાના કારણે મનુષ્ય ભવકુંભમાં ફરે પડી જાય છે. હવે આ બંને આપણે શ્લોકને આપણે સમજી લઈએ કોમન સ્લાઇડ દ્વારા, પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન દ્વારા કે આપણે કેવી આપણી ગતિ થાય છે. સૌથી પહેલા શું આપણે ઇન્દ્રિયોના ઘટકો, આપણે અલગ અલગ આપણા ઇન્દ્રિયોના વિષયો છે. મને આ ગમે, મને ઓલું ગમે, મને આ જોવું છે, મને આ મેળવવું છે, મને આવી રીતે છે, મને ઓલું છે. અલગ અલગ આપણી મનમાં ઈચ્છાઓ થાય તમારે. હવે ઈચ્છાઓની સાથે સૌથી પહેલા આપણી લાગણી જોડાય, એટલે કે પ્રીતિ જોડાય, ઇમોશન્સ જોડાય. ત્યારે જઈને આપણી એ વાસનામાં કન્વર્ટ થઈ જાય છે. ના હવે તો મારે આ કરવું જ છે, હવે તો મને આ જોવે જ છે, હવે તો આમ થશે જ. એટલે કે વાસના, એ વાસના આપણે શું એના માટે આપણે એફર્ટ આપણે આપવા જોઈએ, કામ આપવા જોઈએ, આપણે મહેનત કરીએ, કર્મ કરીએ. હવે જયારે માની લો આપણને એફર્ટ આપ્યા, કર્મ કર્યા અને આપણને રિઝલ્ટ મળી ગયું આપણે જે તો આપણે વાહ ખુશ સુખ. પણ જો ન મળ્યું તો ક્રોધ. મેં આટલી મહેનત કરી તોય કેમ ન થયું, ઓલાએ આમ કર્યું, આએ આમ કર્યું, આએ આમ ન કર્યું હોત ને તો આમ થઈ જાય. તો આવી ટાઈપના અલગ ટાઈપના આપણને ક્રોધ ઉદ્ભવે, કારણ કે આપણી ઈચ્છા પૂર્ણ નથી થઈ. ઈચ્છાની સાથે આપણા જે ઇમોશન્સ એટેચ થયા છે એ આપણા પૂર્ણ નથી થયા. આપણે જે મહેનત કરી, આપણે જે કર્મ કર્યા એનું આપણને ફળ ન મળ્યું અને કોઈ કે આપણા રસ્તામાં આવીને પાણા નહીં ખા, એટલે બધા માટે આપણા મનમાં ક્રોધ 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 ઉદ્ભવે અને ક્રોધને કારણે આપણી ભ્રાંતિ થાય. એટલે કે ભાઈ હવે આપણે શું કરવું શું ના, હું આમ કરી લઈશ, હું એમ કરી લઈશ, ઓલાને આમ કરી નાખીશ, આને આમ કરી નાખીશ. એ તમે અલગ અલગ આપણી મનમાં ભ્રાંતિ થાય અને એ ભ્રાંતિ થાય છે આપણી જે યાદ શક્તિ જે હોય ઇમ્બેલેન્સ થઈ જાય. આપણે કે
જે યાદ રાખવાનું એવું ન યાદ રાખીએ, અને જે ખોટી ચીજ યાદ રાખવાની હોય એ વધારે આપણને યાદ આવે. ઓલો માણસે ખાલી નાનકડી ભૂલ કરી હોય પણ એ ભૂલની પાછળની આપણને બધી આવી હિસ્ટ્રી યાદ આવવા માંડે કે હા પેલા એ માણસ આવો છે ને આમ જ કર્યું આમ, એ બધી ટાઈપની આપણી યાદ શક્તિની અવસ્થાઓ ડેવલપ થાય. અને એ યાદ શક્તિમાં આપણી બુદ્ધિ બી હાની જાય. કે આપણે વિનાશ કાળે બુદ્ધિ નાટી, એટલે કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, એટલે કે આપણે બુદ્ધિ પણ તમારે આપણે કોઈ સારા કામ સારા વિચારમાં આવે નહીં. ન બોલવાનું આપણે બોલીએ, ન કરવાનું કરીએ, ન વિચારવાનું વિચારીએ, અને બધું એ રીતે આપણું બુદ્ધિની આપણી ટોટલી હાનિ થઈ જાય અને ક્ષતિ પામે. અને આ રીતે જયારે આપણી મન અને બુદ્ધિ જયારે ક્ષતિ પામે ત્યારે એક પશુ કરતા પણ વધારે આપણી બદતર સ્થિતિ હોય છે. આપણા કરતા ત્યારે પશુ પણ વધારે સારું હોય. એની તમારે થોડી ઘણી તો હોય. ત્યારે જયારે આપણે મન અને બુદ્ધિ હોય, જયારે આપણે નાશ પામી હોય છે, ત્યારે આપણો ટોટલી વિનાશ થાય છે. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ક્રોધનું આખું કેટલું સરસ મજાનું એકદમ સાયકોલોજીકલ સ્ટેટ ઓફ માઇન્ડ જે છે ને એ સમજાવે છે આપણને ભગવાન શ્રી કૃષ્ણ. હવે આપણે 64મા શ્લોકમાં જોઈએ, પરંતુ સમસ્ત રાત, હવે થોડો ફાસ્ટ જાવ છું તમારે, કારણ કે થોડુંક આપણે 10 મિનિટ મોડું બી શરૂ કર્યું હતું અને અધ્યાય બી મોટો છે અને શ્લોક બી વધારે છે, એટલે તો પ્લીઝ મારી સાથે રહેજો. 5 મિનિટ પ્લીઝ વધારે. હવે પરંતુ સમસ્ત રાગ તથા દ્વેષથી મુક્ત અને મુક્તિના નીતિ નિયમોના આચરણ દ્વારા પોતાના ઇન્દ્રિયોને સંયમિત કરીને તેમને વશમાં રાખવાના સમર્થ મનુષ્ય ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરે છે. હવે બીજી બાજુ સમજાવે છે પાછી કે જેણે પૂર્ણ ત્યાગ કર્યો છે તમારે, અને કોઈ રાગ દ્વેષથી તમારે એટલે કે કોઈ જાતનું રાગ દ્વેષ ક્રોધ ઈર્ષા નહીં, અને બધી ઈચ્છાઓનો પૂર્ણ રીતે ત્યાગ કરેલો છે, પોતાની ઇન્દ્રિયોને પોતાના વશમાં લીધેલી છે, તો એ જ રીતે મનુષ્ય તમારે ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરી શકે છે. પછી આપણને ભગવાન શ્રી કૃષ્ણ 69મા શ્લોકમાં કહે છે, સર્વ જીવો માટે જે રાત્રિ છે તે આત્મસંયમી મનુષ્ય માટે જાગતા રહેવાનો સમય છે, અને જે સમસ્ત જીવોનો જાગવાનો સમય છે તે આત્મનિરીક્ષણ કરનારા મુનિ માટે રાત્રિ છે. હવે આ ચીજ બહુ ઇઝીલી સમજવી થોડી ડિફિકલ્ટ છે, તેમની હું પ્રયાસ કરું છું, કારણ કે આને થોડું ડીપ સમજવાની કોશિશ કરવાની જરૂર છે. ઉપરથી સમજાવો આપણે, જેમ કે શું છે કે સર્વ જીવો માટે કે પેલા આપણે લઈએ 2 ટાઈપના માણસો, કે ભાઈ જેને આત્મજ્ઞાન છે કે ભાઈ હું આત્મા શું શરીર નથી, અને જે માણસ જે આ ચીજનું નોલેજ નથી. એ 2 ચીજને આપણે કમ્પેર કરીએ. હવે આ ટાઈપનો જે માણસ છે જેને આત્મજ્ઞાન નથી, એને ખાલી ભૌતિક દુનિયાનો પોતાના ઇન્દ્રિય સુખ માટે, ઇન્દ્રિયની તૃપ્તિ માટે જ તમારે દિવસ રાત મહેનત કરતો હોય છે. આમ કરી લો, ઓમ કરી લો, આ પ્લાન બનાવે, ઓલો પ્લાન બનાવે, આમ કરે તેમ કરે, અને દિવસ રાત તમારે મહેનત કરતો હોય છે. ત્યારે આ સમયમાં શું હોય છે, એટલે કે દિવસમાં તમારે ઉઠે અને રાતના સુવે ત્યાં સુધી ઉદ્ધમ કરતો રહે છે, ધમ પછાડા કરતો રહે છે, એ રીતે. ત્યારે આ ટાઈપનું જે માણસ આત્મજ્ઞાન હોય છે એના માટે આ શું છે, રાત્રિ છે. કારણ કે એ જાણતો હોય છે કે આ બધું શું છે, કાંઈ તો નથી, કાંઈ તો આમાંથી લઈ જવાનું નથી, કાંઈ મળવાનું નથી, અને જે બધું ખાલી ઇન્દ્રિય સુખ માટે છે, જે ટેમ્પરરી છે, અંતે તે બધું તમારે નાશ પામવાનું જ છે. અને આજે કદાચ એને સુખ આપશે, પાછી એને દુઃખ આપશે. ત્યારે આ માણસ ત્યારે આરામથી પોતે એના માટે રાત્રિ હોય છે. એટલે કે તમારે ઓકે સૂતો ન હોય પણ એ રીતે તમારે એને સમજે છે. હવે આ માણસ જયારે આટલા ધમ પછાડા કરી અને પછી રાતના જયારે સુઈ જાય છે, ત્યારે આ માણસ જે છે જેને જ્ઞાન છે એ જાગતો હોય છે. એ જાગીને શું કરતો હોય છે, પોતાનું મેડિટેશન કરતો હોય છે, જાપ કરતો હોય છે, અને ભગવાનની પ્રાપ્તિના તમારે પ્રયાસો કરતો હોય છે. ધેટ મીન્સ આના માટે રાત્રિ છે, આના માટે દિવસ છે, અને જે આના માટે દિવસ છે એ આની માટે રાત્રિ છે. આ રીતે આપણે સમજવાની કોશિશ કરીએ તો થોડું ઘણું ઈઝી થશે. બાકી આનું પણ બહુ ડીપ મિનિંગ બી છે આનું, તમારે જયારે પછી ક્યારેક હશે તો આપણે સમજીશું. પછી હવે 70મા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, જો કે વિશાળ સમુદ્ર હંમેશા પાણીથી ભરેલો હોય છે, હંમેશા ખાસ કરીને વરસાદની ઋતુમાં પણ વધુ પાણીથી ભરેલો હોય છે, પરંતુ સમુદ્ર એ જ રહે છે કે સ્થિર, એટલે કે સ્ટેબ, તે ઉશ્કેરાયેલું નથી કે તેની ધારની સીમાને પાર નથી કરતો. કૃષ્ણ ભાવનામૃત નિશ્ચિત વ્યક્તિ માટે પણ તે સાચું છે. હવે આ ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપે છે ને દાખલો આપે છે, અને જે સારા ટીચરની, સારા શિક્ષકની છે ને બહુ સારી નિશાની છે કે ભાઈ દ્રષ્ટાંત દ્વારા સમજાવે તમારે. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ સમુદ્રનો દાખલો આપે છે કે સમુદ્રમાં શું છે, તમારે ઘણી બધી નદીઓ તમારે એમાં મળે. આ લાસ્ટમાં તો નદીનો પ્રવાહ જે છે ને 2 ટાઈપમાં છે ને, હંમેશા બહુ જોરથી હોય. એક તો જયારે પોતેનું ઉદ્ભવ સ્થાન હોય ત્યારે બહુ જોશથી તમારે આગળ વધતી હોય, પછી જયારે પ્લેન ઉપર આવે, એટલે કે ધરતી ઉપર આવે, ત્યારે એનો પ્રવાહ થોડો આસ્તે આસ્તે સ્લો થાય, અને પાછી જયારે સમુદ્રમાં પડવાની ત્યારે પાછો એનો વેગ ઓર જોરથી વધી જાય, અને એકદમ અનાયાસે એફર્ટલેસલી તમારે સમુદ્રમાં મિક્સ થઈ જાય. હવે સમુદ્ર તો આટલો મોટો છે અને વિશાળ જળાશય છે તમારે, એમાં જયારે પણ આપણે નદી ભળે છે તો એ સમુદ્ર
છલકાતો નથી. સમુદ્રનું એમ નથી કે નદી ભળે છે તો ચાલ હવે સમુદ્રનું વોલ્યુમ વધી ગયું, સમુદ્ર પણ એઝ ઇટ ઇઝ રહેશે. તો એવી જ રીતે જે માણસ આત્મસંયમી હોય છે, આત્મામાં તૃપ્ત હોય છે, ગમે તેટલી ઈચ્છાઓનો આવેગ આવે, ગમે તેટલી પોતાની ઇન્દ્રિય તૃપ્તિની એના મનમાં ઈચ્છા થાય, બધી ઈચ્છાઓ શું છે એના મનમાં એકદમ આમ અંદર સમાઈ જાય છે અને પોતે એકદમ નિશ્ચિંત અને એકદમ શાંત રહે છે. જેમ સમુદ્ર તમારે શાંત રહે છે, ગમે તેટલી નદી આવે, ગમે તેટલી સ્પીડ આવે, ગમે તેટલો ફોર્સ હોય, ગમે તેટલું પાણી હોય, સમુદ્ર તો એઝ ઇટ ઇઝ તમારે. એવી જ રીતે જે આત્મસ્થિત માણસ હોય છે, આ બધી જે ઈચ્છાઓ એની અંદર આવે છે, બધી એની ઈચ્છાઓ અંદર સમાઈ જાય છે અને એટલું મોટું એનું તમારે આત્મસંયમી અને આત્મતૃપ્ત હોય છે કે આ બધી ઈચ્છાઓ કોઈ જાતનું એને કઈ હલાવી શકતી નથી. તો મેઇન આપણે લેસન્સ આપણે આ છે. આઈ થિંક પૂરું થઈ ગયું છે, બરાબર છે. આમ જો તો પેલાની 10 મિનિટ બાદ જો તો મેં ટાઈમમાં જ કમ્પ્લીટ કર્યું છે. તો આ છે આપણે કે ભાઈ આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, આત્મા આપણા હૃદયમાં સ્થિત છે. જે આપણે આગળ અધ્યાયમાં બી જોશું, ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે હું દરેક મનુષ્યના હૃદયમાં સ્થિત છું. આપણે આત્માને જોઈ શકતા નથી, કારણ કે આપણો વાળ હોય ને એના 10,000મો ભાગ છે તમારે, એટલી નાની સાઈઝ છે, એટલી માઇક્રો છે. કૃષ્ણને કરેલી કોઈ પણ નાની સેવા ક્યારે નકામી જતી નથી. જેમ કે આપણે 2 એક્ઝામ્પલ લીધા, હનુમાનજીનો અને વિભીષણનો, અને આપણે 6 ઓલા સિચ્યુએશન્સ બી લીધા કે એમાં આપણે કોઈ જાતનું આપણને ક્ષતિ થતી નથી અને પાપ ગણાતું નથી. તો અહીં આપણો બીજો અધ્યાય પૂરો થાય છે. આ અધ્યાયની સમરી છે. તો હવે પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પ્રભુ એક પ્રશ્ન છે. હા પ્રભુજી બોલો. બ્રહ્મા, પરમાત્મા અને ભગવાન. ધન્યવાદ પ્રભુજી, પહેલા તો તમે જોડાઈ ગયા. આપનો અવાજ સાંભળીને બહુ ખુશી થઈ. મહેશ પ્રભુજી, ગઈકાલે કોઈ પણ સંજોગોમાં જોડાઈ નહીં શક્યો, કેમ કે શું થયું હતું કે લિંક આ જે પાસકોડ આવ્યો ને એ લેટ આવ્યો હતો, એટલે આગલો જે બીજો હતો એ નાખ્યો હતો, એટલે હું જોડાઈ જ નહીં શક્યો. હું નહીં પણ 14 જણા અમે એવા હતા કે કાલે પછી 50 મિનિટ રાહ જોયા પછી નીકળી ગયા બહાર. એવું થયું. હા, એવું થયું. પછી મેં જોયું કે બીજો કોડ લેટ આવ્યો હતો થોડો, એટલે એ જે કોડ આગળનો હતો એ કંઈક બીજી બાબતનો હતો, આ મીટિંગ માટેનો નહોતો. એટલે કાલે અમે બધા બહુ 50 મિનિટ સુધી ટ્રાય કરી, 14 જણા હતા અમે એવા ગઈકાલે. હવે સાહેબ આ પ્રભુ પાછા લઈ આવજો અહીંયા ગ્રુપમાં તમારે. હા, એટલે એમાંથી બીજા આવ્યા હશે, કેમ કે ઘણા બધા અજાણ્યા નામ હતા એવું લાગ્યું મને, એટલે પાછા આજે આવી ગયા હશે કદાચ એમાં. હા પ્રભુજી, આજે વધારે ડિવોટીઝ જોઈન થયા છે. હા પ્રભુજી, તમારી વાત સાચી છે મહેશ પ્રભુજી. એટલે બ્રહ્મા, પરમાત્મા અને ભગવાન, ફરક શું છે? ફરક હવે આપણે જોઈએ શું ફરક છે. પ્રશ્ન બહુ સારો છે. હું તમને દ્રષ્ટાંત દ્વારા સમજાવવાની કોશિશ કરીશ. સૌથી પહેલા આપણે માની લો કે એક પહાડને આપણે બહુ દૂરથી જોવાની કોશિશ કરીએ છીએ. કોઈ આપણને કહે છે ઓ જો વાં જો, આપણે જેમ કે હિલ સ્ટેશન ઉપર ગયા હોઈએ અને એક જગ્યા ઉપર ઉભા હોય અને કોઈ આપણને કે ઓ તને ઓ જો તો દૂરથી માંથી પહાડ દેખાય છે, તો આપણે શું કહે, હજી તો વાદળા ને આ ને તેને બધું દેખાય છે, પહાડ પણ દેખાતો નથી તમારે. તો આપણને શું છે, એ આપણે છે પ્રકાશ રૂપી, કે ભાઈ હલકું હલકું અથવા બાય ચાન્સ કઈ દેખાતું હોય વાદળની પાછળ થોડી કોશિશ કરીએ, થોડી સનલાઇટ આવે એટલે એ રીતે થયું. પછી આપણે કહીએ કે અચ્છા ચાલ મારી સાથે નજીક ચાલ, થોડુંક પહાડની પાસે જઈને તને દેખાડું પહાડ છે કે નહીં ત્યાં. તો આપણે પાસે જઈએ આપણે. તો પછી જયારે સનલાઇટ બી થઈ ગઈ હોય, વાદળા બી થોડા ક્લિયર થઈ ગયા એટલે પહાડની આપણને ચોટી દેખાય. હવે એ ચોટી જે છે એ આપણે પરમાત્મા સ્વરૂપ થઈ ગયું કે ભાઈ ચતુર્ભુજ રૂપ. હવે આપણે માની લો એ માણસ કે ચાલ તને થોડો ટ્રેકિંગ નો શોખ છે, હું તને પહાડ ઉપર લઈ જાઉં છું, ચાલ આપણે પહાડ ઉપર જઈએ. હવે એ આપણને પહાડ ઉપર લઈ જાય અને પહાડ ઉપર જયારે જઈએ ત્યારે આપણને ત્યાંના વૃક્ષો દેખાય, વૃક્ષો ઉપર જે પંખી છે એ બધા દેખાય. તો એ આપણે થઈ ગયું આપણે ભગવાનનું દેહ સ્વરૂપ, એટલે કે ભગવાન પોતે, જે આપણે અલૌકિક સ્વરૂપ છે એમનું તમારે ટ્રાન્સેન્ડેન્ટલ દૈવિક શરીર છે એ. તો આ ફરક થયો આપણે એક્ઝામ્પલ રૂપમાં, દ્રષ્ટાંત રૂપમાં, કે દૂરથી પહાડને જોઈએ તો આપણને લાઇટ તરીકે જેવું દેખાય, પછી જયારે નજીક જઈએ ત્યારે આપણને ભગવાન ચતુર્ભુજ દેખાય, અને પાછું ભગવાનની ઓર ભક્તિમાં આપણે જઈએ, ઓતપ્રોત થઈએ ત્યારે આપણને ભગવાનના શરીરના રૂપમાં આપણને ભગવાનના દર્શન થાય. હવે બીજું એક્ઝામ્પલ લઈએ આપણે લાઇટના રૂપી તમારે. સૌથી પહેલા આપણે સૂર્યને જોઈએ. સૂર્યના પહેલા સવારે જયારે સૂર્ય ઉગતો હોય ત્યારે એના કિરણ આપણને દેખાય, તો એ પણ એક તમારે જ્યોતિ જ છે, દિવ્ય જ્યોતિ જ આપણે કહી શકીએ. અને એટલી સરસ તમારે એની લાઈટ આવતી હોય, એનો તાપ આવતો હોય, તો એ લાઈટના રૂપમાં, એનર્જીના રૂપમાં, શક્તિના રૂપમાં આપણે એ ત્યારે આપણે એના દર્શન કરીએ છીએ.
પછી જયારે માની લો આસ્તે આસ્તે પૂરો સૂરજ ઉપર આવી જાય ત્યારે આપણે કહી શકીએ આપણે ભગવાનનું એ ચતુર્ભુજ રૂપ છે. હવે આપણે માની લો સૂર્યની આપણે ઓર નજીક જઈએ, આપણે જઈને સૂર્ય નમસ્કાર કરીએ, સૂર્યને આપણે કમ્પ્લીટ આપણે અંજલિ આપીએ, તો એ આપણે થઈ ગયું સૂર્યના આપણને એની અંદરમાં જે છે ને સૂર્યદેવ દેખાવા માંડે આપણને. તો એ સૂર્યદેવ જયારે દેખાય આપણને ત્યારે સમજવાનું આપણે ભગવાનને જોઈ રહ્યા છે. તો આ રીતે બે દ્રષ્ટાંત આપ્યા. આ જ ડિફરન્સ છે આપણે લાઇટ રૂપમાં, ચતુર્ભુજ રૂપમાં અને દેહધારી રૂપ ભગવાન રૂપમાં. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ પ્રભુ. અમિત પ્રભુજી હેન્ડ રેઝ કર્યો છે. અમિત પ્રભુજી આપનો પ્રશ્ન. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હેલો. બ્રહ્મ પરમાત્મા ને ભગવાન બ્રહ્મમાં તેજ છે જે આપણે જોઈ શકીએ. તમે કીધું બરોબર એક્ઝામ્પલ દીધું છે. પરમાત્મા સર્વેશ્વરના હૃદયમાં છે સર્વના, અને ભગવાન મુરલીધર સ્વરૂપે જે આપણે લીલા કરતા હોઈએ છીએ, જેના આપણે દર્શન કરીએ છીએ મંદિરમાં. બરાબર. હા, તમે કીધું એ પણ બરાબર. એ હવે ભગવાનની પોઝિશન થઈ ગઈ, સિચ્યુએશન કે ક્યાં ભગવાન કેવી રીતે વાસ કરે છે. બરોબર, તમારી વાત બરાબર છે. બીજા કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા, તમે જે રીતે આજે સમજાવ્યું કે આપણે ભગવાન દ્વારા સૂચવેલા માર્ગ ઉપર ચાલીએ અને એમાં કોઈ પાપ કર્મ થતું હોય તો બી આપણે પાપ લાગતું નથી, તો આપણને કેવી રીતે ખબર પડે કે આ ભગવાન દ્વારા સૂચવેલું માર્ગ છે? તમે મને કોઈ એક્ઝામ્પલ આપો તો તમને સમજાવી દઉં. આપણે જે નિત્ય કર્મ જે આપણે કરતા હોય છે. હા, સૌથી પહેલા તો જેમ કે સ્વધર્મ છે. આ જે છે તમારે તેમાં મેં તમને એક એક્ઝામ્પલ આપ્યો તો ઓલા જલ્લાદનો. હવે એનો સ્વધર્મ છે તો એમાં એને પાપ નથી લાગતું. હવે એનાથી કોઈ એવો હાયર એવો એક્ઝામ્પલ છે જે તમે મને કહી શકો, જેને આપણે કમ્પેર કરી શકીએ, જે પાપ લાગતું હોય પણ આપણે વિચારતો હોય પણ એમાં પાપ ન લાગે એવી રીતે? કોઈક મને એક્ઝામ્પલ આપો તો હું તમારો સવાલનો જવાબ તમારે વધારે ક્લિયર કરી શકીશ. અધરવાઇઝ તો એ જ છે કે તમારો સ્વધર્મ નિભાવતા અથવા તો ભગવાને સૂચવેલું કર્મ જે છે એ શું છે? ભગવાને સૂચવેલું કર્મ કે ભાઈ મારા માટે તું કર્મ કર, મારી ભક્તિ કર, મારી પૂજા કર, મને પ્રાપ્તિ કરવાની તું રસ્તા ઉપર ચાલ. અને બાકી જે બધા આપણે જે કર્મો કરીએ છીએ એ બધા ભૌતિક દુનિયાના રિલેટેડ કર્મ છે. તો એ ભગવાનના સૂચવેલા કર્મ સાથે આપણે એને કમ્પેરિઝન ન કરી શકીએ. અથવા તો તમે મને કોઈ એવું એક્ઝામ્પલ આપો જેને હું તમને કહી શકું કે આ તમારે ભગવાને સૂચવેલું કર્મ ગણાય કે ન ગણાય. અચ્છા, આપણે ઓફિસમાં દરરોજ આપણે કામ કરતા હોય છે, અથવા તો કોઈને આપણે એમના સૂચવેલા મુજબ આપણે જે નીચે આપણે કામ કરતા હોય તેમને ઇન્સ્ટ્રક્શન આપતા હોય, અથવા એમને બી આપણે ક્ષતિ પહોંચાડતા હોય કે એમને કોઈને રીતે પેલું થતું હોય, તો એને શું પાપ કર્મ કહી શકીએ? હા, જો તમે ઇન્ટેન્શનલી ક્ષતિ પહોંચાડવા વાળું કામ કરતા હો તો ડેફિનેટલી એને પાપ થાય તમારે. કારણ કે તમારું ઇન્ટેન્શન જ ત્યાં છે કે મારે એને ક્ષતિ પહોંચાડવી છે, અથવા તો એને ડિગ્રેડ કરવો છે, અથવા તો એને ડાઉનગ્રેડ કરવો છે, તો એ તો પાપ કર્મ જ થયું ને. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. શક્તિપાલ સિંહ પ્રભુજી, આપણે હાથ ઊંચો કરેલો છે, આપનો પ્રશ્ન પૂછો. હરે કૃષ્ણ શક્તિપાલ સિંહ પ્રભુજી. જી પ્રભુજી, મેં ગઈકાલે હરે કૃષ્ણ, મેં ગઈકાલે આપણી ક્વિઝ અટેન્ડ કરી હતી, પણ પ્રભુજી આપણું મટીરિયલ એની ઉપર અવેલેબલ નહોતું, જે ક્વિઝની જે લિંક હતી એના માટે. તમારો ગઈકાલે મારા ખ્યાલથી વોટ્સએપ મેસેજ બી આવ્યો હતો. મેં તમને કીધું હતું કે તમે તેજસ પ્રભુજીને કોન્ટેક્ટ કરજો, એ તમને પીડીએફ ની પણ આપી દેશે. તો તમને પીડીએફ મળ્યું કે નથી મળ્યું? જી ના, નથી મળ્યું. ના પ્રભુજી, હરે કૃષ્ણ. નવું વર્ઝન જે છે ને એ પ્રોસેસમાં છે, એટલે આજે આવી જશે ને તો આજે અપલોડ કરું છું ગ્રુપમાં, એટલે અમને મળી જશે પ્રભુજી. શક્તિ પ્રભુજી મળી જશે તમને આજે. જી પ્રભુજી. હા હા પ્રભુજી, હા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન? ના પ્રભુજી, બસ ગઈકાલે કોઈ આપણા ડિવોટી ગ્રુપમાં ગીતાના અધ્યાયની લિંક મૂકી હતી હિન્દીમાં, પણ એ તો સેશન ઓવર થાય એટલે જતી રહે. એટલે એ કોઈ ડિમાન્ડ કરી રહ્યા છે પ્રભુજી, એ આવી જાય તો હું આપી દઈશ 100%. ઓકે, ઠીક.
અને બીજું તેજસ પ્રભુજી, આજે આપણે જયારે સવારે શ્લોકા પઠન ચાલતું હતું ને, ત્યારે દીપ્તિ માતાજીએ પોતાનો ઇન્ટરેસ્ટ કીધો હતો કે એમને પણ પઠન કરવામાં હા, ઇન્ટરેસ્ટ એમને છે. કીધું હતું. તો હા, તો હરે કાલે કૃષ્ણ એ પ્રમાણે- પ્રભુજી. હા દીપ્તિ માતાજી, હરે કેમ કૃષ્ણ. કે તેજસ પ્રભુને મને લાગે તબિયત ઠીક નથી ને, એટલે મેં કીધું એવું હોય તો હું વાંચી લઉં. ના ના હા. માતાજી, આ સવારે શું ગઈકાલે એક દિવસ હોય ને ડાયાલિસિસ નું, એટલે મારે વીકનેસ હોય છે ક્યારેક, એટલે આજે પાછું થોડું હતું બંધ થઈ ગયું છે. અને તમારે જો વાંચવું હોય તો કહેજો મને, એ દિવસે તમે વાંચજો, કોઈ કશો વાંધો નથી. તો પ્રભુજી તમારે આપણે જયારે બધા બી પોતાને લાભ પ્લાનિંગ હોય આપીએ. ને ત્યારે જણાવી દેજો મને, લેક્ચરમાં મને અથવા પ્રભુજીને કહી દેજો. તો સપોઝ તમારે હવે આવતીકાલે વાંચવું છે તો આજે કહી દેજો, તો અમે આવતીકાલે તમે વાંચજો, કશો વાંધો નથી. પણ એક દિવસ પહેલા કહેજો. અમારા આ મોર્નિંગ બેચમાં પણ આ જ રૂલ છે, અને આપણું ઇવનિંગ બેચમાં બી ધર્મેશ પ્રભુજીને એક દિવસ અગાઉ કહેવું પડે છે કે અમે આવતીકાલે આ અધ્યાય વાંચશું, તો એ પ્રમાણે પછી એ પ્લાનિંગ થઈ જાય છે. ભલે, ધન્યવાદ પ્રભુજી. હા માતાજી, હા ચોક્કસથી. હરે કૃષ્ણ. તો જો બીજા કોઈ પ્રશ્ન ન હોય તો આજે આપણે વિરામ લઈએ. કાલે ત્રીજો અધ્યાય બી બહુ ઇમ્પોર્ટન્ટ છે, કર્મયોગ. આપ સૌને સમયસર જોડાવા વિનંતી. હા, હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ટુ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુજી. હા પ્રભુજી તમે આજે એવું ડિસ્કસ કરી લેજો ને લાઈવ સેશન નું અથવા હા, લાઈવ રેકોર્ડિંગ. સેશન નું ચેટ, હા કારણ કે યુટ્યુબ લાઈવ. આજે ક્લાઉડ રેકોર્ડિંગ મેં કર્યું છે, પણ એ રિટ્રીવ કરવાનું હોય તો બી ચાલશે, કારણ કે 2-3 ડિવોટીઝે કીધું છે. ઓકે. હા, હરે કૃષ્ણ પ્રભુજી, થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ હા, વેરી મચ પ્રભુજી. ધન્યવાદ હરે માતાજી. કૃષ્ણ. માતાજી, જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ.